રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ભુલાઈ તરફથી. હું જીતેન્દ્ર ગોપેશ દાસ આપ સૌનું સ્વાગત કરું છું. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ નીરુબેન, વેલકમ. મુકેશ ચંદ્ર પ્રભુ, હરે કૃષ્ણ. આરતી માતાજી એન્ડ અમિત વોરા પ્રભુ, દીપેશ્વરીજી, દીપ્તિજી, યસ, દિવ્યા ઠુમર માતાજી, હિરલ પાઠક માતાજી, મુના અંધારિયા માતાજી, હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. રતિલાલ ઠક્કર પ્રભુ, હરે કૃષ્ણ. જયેન્દ્ર મેવાડા પ્રભુ, વેલકમ. એન્ડ જ્યોત્સના માતાજી, હરે કૃષ્ણ. જીવેશ્વર કૃષ્ણ પ્રભુ, હરે બોલ, હરે કૃષ્ણ. હેમા માતાજી, હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. એન્ડ ઉર્મિલા સાધુ માતાજી, તારાબેન કીર્તિકુમાર બારિયા પ્રભુ, હરે કૃષ્ણ. કીર્તિકુમાર પ્રભુ અને તારા માતાજી, હરે કૃષ્ણ. એન્ડ પુષ્પા માતાજી, નીતા ભાલિયા માતાજી, નેહલ પંચાલ માતાજી, માનસી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું. આપણે શરૂઆત કરીશું અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા બેચ 46 શ્રીમદ ભગવદ ગીતાના અધ્યયન માટે અમારી સાથે જોડાયા છો. ખૂબ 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 આનંદ થાય છે. હરે કૃષ્ણ. તમારો માઇક હું મ્યુટ કરી દઉં છું. તમારી સાથે હું પીપીટી શેર કરું છું, સ્લાઇડ શેર કરું છું અને આપણે શરૂઆત કરવા આજે જઈ રહ્યા છીએ શ્રીમદ ભગવદ ગીતાના અધ્યાય પહેલા. અને અધ્યાય પહેલાની શરૂઆત કરતા પહેલા ભગવાનને સુંદર મજાની પ્રાર્થના આપણે બધા સાથે મળીને મંગલાચરણ અર્પણ કરીશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, ગુરુ મહારાજના ચરણોમાં મંગલાચરણો સાથે મળીને અર્પણ કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरे प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णा प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. દંડવત પ્રણામ. ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. ભાવિન પ્રભુ, જયેન્દ્ર પ્રભુ, કૌશિકા માતાજી, માનસી માતાજી, જયશ્રી પટેલ માતાજી, વેલકમ. તો આજના અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે થોડું આ કોર્સ વિશે સમજી લઈએ, થોડું કોર્સ વિશે જાણી લઈએ કે કઈ રીતના કોર્સ છે રન થશે. બરાબર. તો હું ફરીથી તમારો બધાનો આભાર પ્રગટ કરું છું અને મને ખરેખર ખૂબ આનંદ થાય છે કે આજે આપણે આ 46મી બેચ શ્રીમદ ભગવદ ગીતાની શરૂ કરવા જઈ રહ્યા છે. અત્યાર સુધીમાં આપણે 45 બેચ ભગવદ ગીતાની પૂર્ણ કરી ચુક્યા છીએ અને અલગ અલગ 12 લેંગ્વેજની અંદર આ કોર્સ ચાલે છે. બરાબર. દર મહિના
ના ઓલમોસ્ટ સોમવારે, હમણાંથી આપણે ગેપ કરીએ છીએ, 1 મહિનો લેવલ 1, 1 મહિનો લેવલ 2, નહીતર ઓલમોસ્ટ કન્ટિન્યુઅસ એવરી મંથ આપણે ભગવદ્ ગીતાની અલગ અલગ લેંગ્વેજની અંદર બેચ આપણે પ્રસારિત કરીએ છીએ. લગભગ દેશ વિદેશમાં લગભગ 50 કરતા વધારે દેશ, અને અત્યાર સુધીમાં 10 લાખ જેટલા લોકોને આપણે ઘરે બેઠા મુક્તમાં ફ્રી, કોઈ પણ પ્રકારના ચાર્જ કે ફીસ લીધા વગર આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન 10 લાખ લોકોને આપણે ટાર્ગેટ કરી ચુક્યા છીએ, ઘેરે ઘેર ભગવદ્ ગીતા પહોંચાડી ચુક્યા છીએ, અને લાખો લોકોનું જીવન પરિવર્તન આ ભગવદ્ ગીતાના ક્લાસ દ્વારા થયું છે, જેમાંના ઘણા બધા અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે. બીકે શાહ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. એન્ડ રમન પ્રેષ્ટા દાસ પ્રભુ, હરે કૃષ્ણ, વેલકમ પ્રભુ, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ પ્રભુ, થેન્ક યુ. યસ પ્રભુ, હરે કૃષ્ણ, થેન્ક યુ. તો અલગ અલગ લેંગ્વેજમાં આપણે આ કોર્સ છેલ્લા 46 મહિનાઓ, આમ જોઈએ તો 4 વર્ષ કરતા વધારે સમય થયો છે, વચ્ચેના ગેપને આપણે ગણીએ તો, અને ભગવદ્ ગીતા અલગ અલગ 5 લેવલમાં આપણે ભણાવીએ છીએ, જેમાં તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ લેવલ 1 શ્રીમદ ભગવદ્ ગીતાનો કોર્સ છે, બેઝિક કોર્સ છે. આના પછી લેવલ 2 એડવાન્સ ભગવદ્ ગીતા, લેવલ 3, લેવલ 4, લેવલ 5 ભક્તિ શાસ્ત્રી, આ રીતના અલગ અલગ કોર્સ એ ઇસ્કોન મેંગલુરુ સંસ્થા તરફથી આપવામાં આવે છે, મંદિર તરફથી આપવામાં આવે છે. તો થોડું આ કોર્સ અભ્યાસક્રમ વિશે જાણી લઈએ. બરાબર, અભ્યાસક્રમનો પરિચય. તો શરૂઆત ક્યાંથી થઈ? તો ઇસ્કોન મેંગલુરુ, ક્યારેક કર્ણાટક જવાનું થાય, બરાબર, તો મેંગલુરુ, બેંગ્લોર નહીં, મેંગલુરુ, તમને બધાને ખબર છે કે જે એજ્યુકેશન હબ છે, બરાબર, જે લોકો એના બાળકોને અલગ અલગ કોલેજમાં એડમિશન લેવા માટે રિસર્ચ કરતા હશે, તેમાં મેંગલુરુનું નામ આવે, બરાબર, પછી કોટાનું નામ આવે. તો એમ કર્ણાટકની અંદર મેંગલુરુ ખૂબ ફેમસ છે. ત્યાં ખૂબ સુંદર મંદિર બનવા જઈ રહ્યું છે, ભગવાન શ્રી શ્રી રાધાકૃષ્ણ. ત્યાંના પ્રેસિડેન્ટ પરમપૂજ્ય નામાનિષ્ઠદાસ પ્રભુજી દ્વારા શ્રીલ પ્રભુપાદજીની પ્રેરણાથી આ કોર્સ શરૂ થયો, અને આજે મેં તમને કહ્યું એ પ્રમાણે 50 કરતા વધારે દેશોમાં, અલગ અલગ 12 કરતા વધારે ભાષામાં 10 લાખ લોકોને આપણે આ કોર્સ વર્ચ્યુઅલ માધ્યમથી આપણે આપી રહ્યા છીએ. તો 18 દિવસ અને 18 અધ્યાય. આ એડ્રેસ છે તમારી સામે. કોઈ જવાનું થાય કદાચ કર્ણાટક, મેંગ્લોરની આસપાસ, તો જરૂરથી મંદિરની વિઝિટ કરજો. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, એની અંદર ટેમ્પલનું જીમેલ આઈડી, એનું મોબાઈલ નંબર, વેબસાઇટ, બધી જ માહિતી તમને ત્યાં મળી જશે, અને ત્યાં તમારી વ્યવસ્થા થઈ જશે, પ્રસાદની, રહેવાની, જમવાની, ખૂબ સુંદર વ્યવસ્થા છે. એકદમ સમુદ્રના કિનારે છે, તમને એવું લાગે હિલ સ્ટેશન ઉપર આવી ગયા છે. ખૂબ સુંદર જગ્યા છે, ખૂબ સુંદર લોકેશન છે. ક્યારેક જવાનું થાય તો જરૂરથી તમે લોકો અમારો કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર ને? ઓકે, તો રોજ 1 કલાકનો વર્ગ રહેશે, 1 દિવસ 1 અધ્યાય, 18 દિવસ 18 અધ્યાય, અને આપણે 18 ચેપ્ટરના જે મુખ્ય પાસાઓ છે એ આપણે કવર કરવાની કોશિશ કરવાના છીએ. બાકી તમે સમજી શકો છો કે 1 કલાકમાં ભગવદ્ ગીતાનો આખો અધ્યાય એ સમજાવો એ ઇમ્પોસિબલ છે, પણ આખા અધ્યાયનો જે સાર છે જરૂરથી તમને 1 કલાકમાં આપવામાં આવશે. અને મારી એ ગેરંટી છે કે 18 દિવસ જો તમે આમાં કન્ટિન્યુઅસ જોડાયેલા રહેશો, તો 18 દિવસના અંતે તમને કોઈ પૂછે કે ભગવદ્ ગીતામાં શું આવે, તો તમે 1 બાય 1, ચેપ્ટર બાય ચેપ્ટર તમે કહી શકો કે આ ચેપ્ટરમાં આવે, આ ચેપ્ટરમાં આવે, આ ચેપ્ટરમાં આવે, બરાબર. એટેન્ટિવલી, ધ્યાનપૂર્વક જો ક્લાસ તમે એટેન્ડ કરશો, સાથે નોટ પણ બનાવતા જશો, બરાબર, તો તમે સમજાવી શકશો કે આખી ભગવદ્ ગીતાનો સાર શું છે, બરાબર. તો મુખ્ય પાસાને આપણે જરૂર કવર કરીશું. ક્લાસ પૂરો થયા આપણે ક્વેશ્ચન આન્સર સેશન રાખીશું. તમારા કોઈ ડાઉટ હોય તમે પૂછી શકશો, અને તમારે રોજ ક્વિઝ આપવાની રહેશે. ક્વિઝ વિશે તમને પછી આપણા એડમિન માહિતી આપશે, એનો એક વિડીયો બનાવેલો છે, તમારી સાથે વોટ્સએપ ગ્રુપમાં અમે શેર કરીશું, બરાબર. હવે ખરેખર જો સિરિયસલી ભગવદ્ ગીતા સમજવાની કોશિશ કરવી હોય તો એના માટે બુક્સની જરૂર પડશે, પુસ્તક, બરાબર. જો તમે હાર્ડ કોપી ના પરચેસ કરવાના હોય તો એટલીસ્ટ તમે અહીંથી સોફ્ટ કોપી જરૂર ડાઉનલોડ કરી લેજો. આ ફ્રી છે, બરાબર. આ લિંક પણ તમને ચેટ બોક્સમાં મળશે, તમારા વોટ્સએપ ગ્રુપમાં મળશે, ત્યાંથી એ તમે જરૂરથી ડાઉનલોડ કરી લેજો, અને એક હાર્ડ કોપી જરૂરથી તમે મંગાવી લેજો. શ્રીમદ ભગવદ્ ગીતા યથારૂપ, આ ભગવદ્ ગીતા આપણે રિકમેન્ડેડ કરીએ છીએ. આખા વિશ્વમાં સૌથી વધારે વેચાતી અને સૌથી વધારે વંચાતી અને યુનિવર્સિટીઓમાં સમજાવાતી આ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા યથારૂપ, એઝ ઇટ ઇઝ. વિશ્વની આ એકમાત્ર એવી ભગવદ્ ગીતા છે જેની અંદર શ્લોક છે, શ્લોકના શબ્દના અર્થ છે, એની નીચે અનુવાદ છે, અનુવાદની નીચે મોટો ભાવાર્થ છે, જે અલગ અલગ વેદો, ઉપનિષદો, પુરાણો, સંહિતા, અરણ્યક, ઇતિહાસ, રામાયણ, મહાભારતના શ્લોકો લઈ અને એ શ્લોકને ખૂબ ડિટેલ પૂર્વક પ્રેક્ટિકલી કઈ રીતના જીવનમાં એપ્લાય કરી શકાય એ રીતના
આચાર્ય શ્રી પ્રભુપાદજીએ સમજાવ્યું છે. તો જરૂરથી તમે લોકો આ બુક પરચેસ કરી લેજો. અને યસ, તમારે બુક પરચેસ કરવી હોય તો એના માટેની ઓનલાઈન લિંક તમારી સાથે શેર કરીશું. બીજું, તમે લોકો વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા છો. થોડાક નિયમો છે ત્યાં, બરાબર, જે પ્રાઇવેસી નું ધ્યાન રાખવા. આમ તો કોમ્યુનિટી ગ્રુપ છે એટલે બહુ પ્રોબ્લેમ નથી કે તમને બીજા કોઈ નંબર ત્યાંથી મળે, બરાબર. અને ટીચર એડમિન નો પરિચય, તો ટીચર એટલે હું પ્રયત્ન કરું છું શ્રીલ પ્રભુપાદજીની સેવા અને મારા ગુરુ મહારાજના ચરણ કમળોમાં શ્રીમદ ભગવદ્ ગીતાની સેવા અર્પણ કરવા. મારી ખરેખર કોઈ યોગ્યતા નથી કે હું ભગવદ્ ગીતા સમજાવી શકું, ભણાવી શકું, પણ મારા ગુરુ મહારાજનો આદેશ ને ફોલો કરી અને હું મારા ગુરુ મહારાજ પાસેથી જે કઈ શીખ્યો છું, જે કઈ સમજ્યો છું, અને જે કઈ એમના પુસ્તકો વાંચી અને હું આ જ્ઞાન આપવાની કોશિશ કરું છું. મારું નામ જીતેન્દ્રિય ગોપેશ દાસ, અને મારું ભૌતિક નામ ડોક્ટર જિગ્નેશ કોશિયા. હું રાજકોટથી બિલોંગ કરું છું અને બાય પ્રોફેશન એનોરેક્ટલ સર્જન છું. હું પોતાની હોસ્પિટલ ધરાવું છું. આમ જનરલી ભૌતિક પરિચય આપવાની બહુ જરૂર નથી હોતી, પણ જનરલી ઘણી વખત ભૌતિક પરિચયથી લોકો એટ્રેક્ટ થતા હોય છે, એટલા માટે ક્યારેક ભૌતિક પરિચય આપવો પડતો હોય છે. ઓકે. અને આપણા એડમિન, હરે કૃષ્ણ, પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ. તમારું માઇક ચાલુ કરો, તમારો પરિચય આપો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત યસ, પ્રણામ. ધન્યવાદ, પ્રણામ. મારું નામ ભાવિન પટેલ છે. હું વડોદરાથી belong કરું છું. મારો મૂળ બિઝનેસ એગ્રીકલ્ચર રિલેટેડ નો છે. હું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ સાથે છેલ્લા 2 વર્ષથી જોડાયેલો છું, અને એડમિન પોસ્ટ એડમિન તરીકે હું છેલ્લા 5 મહિનાથી સેવા આપી રહ્યો છું. હરે કૃષ્ણ. હરી બોલ. થેન્ક યુ પ્રભુ. ઓકે, બીજું કોણ જોડાયેલું છે એટીએમ ની બેચમાં સેવા સાથે? જંખના માતાજી, હરી બોલ. હરી ધેર? ઓકે, ચાલો. ઓકે, જીવેશ પ્રભુ, બીજું કોઈ જોડાયેલું નથી ને એટીએમ બેચમાં સેવા ના માટે? પ્રભુ, ભાવિન પ્રભુ જ છે. યસ પ્રભુ, થેન્ક યુ સો મચ પ્રભુ. તો ભાવિન પ્રભુ આપણા 8am ની બેચના એડમિન છે. એડમિન નો મતલબ એ થાય કે તમારે જે કઈ મદદની જરૂર પડે તો એડમિન તમારી સાથે ખડે પગે ઉભા છે. તમારે કઈ પણ લિંકની જરૂર પડે, બરાબર, કઈ રજીસ્ટ્રેશનમાં કઈ પ્રોબ્લેમ હોય, ક્વિઝમાં કઈ પ્રોબ્લેમ હોય, ક્વિઝનું રજીસ્ટ્રેશન ના થતું હોય, તમને ઝૂમ કઈ રીતના હેન્ડલ કરવું એ ઇન કેસ ના આવડતું હોય, કઈ ઇસ્યુ થતો હોય, તો તમે ભાવિન પ્રભુનો પર્સનલ નંબર ચેટ બોક્સમાં ભાવિન પ્રભુ મૂકે છે. તમે લોકો તમારા મોબાઈલમાં ભાવિન પટેલ કરીને એ તમે સેવ કરી દેજો, બરાબર, જેથી આગળ જતા કઈ પણ ઇસ્યુ થાય, તમને કઈ પ્રોબ્લેમ પડે તો ભાવિન પ્રભુ જરૂરથી તમને હેલ્પ કરશે. હું ભાવિન પ્રભુ તમને કોહોસ્ટની પરમિશન આપું છું, અને બીજા કોઈ પણ કોહોસ્ટ હોય તો એન્ડ્રેસ કરજો. કોહોસ્ટની પરમિશન આપું છું એમને પણ. તો આ થઈ ગયો ટીચર અને એડમિન નો પરિચય. હવે એક જૂનું પાર્ટિસિપેન્ટ અહીંયા કોઈ હોય કે જેને લેવલ 1 વારંવાર કર્યું હોય ને પોતાના જીવનમાં કઈ પરિવર્તન આવ્યું હોય, તો એ પોતાનો થોડો પરિચય આપી શકે છે એન્ડ્રેસ કરીને, કે શું જીવનમાં પરિવર્તન આવ્યું ને શું આ ભગવદ્ ગીતાનો કોર્સ જે ચાલી રહ્યો છે કઈ ફાયદાકારક થાય છે કે નહીં? એનીબડી, કોઈ જૂના પાર્ટિસિપેન્ટ જેને પોતાનો? યસ, શ્વેની માતાજી. ચલો, ફર્સ્ટ એન્ડ્રેસ શ્વેની માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હું લેવાલા ફરીવાર કરું છું અને હું 3 થી 4 મહિનાથી જોડાયેલી છું, પણ મારી લાઈફમાં ખૂબ ચેન્જ છે. ભક્તિ, કૃષ્ણ માટે પ્રેમ હતો એ અત્યારે ડબલ થઈ ગયો છે. અને મને બીજું કહું કે સાંસારિક, હવે મને એવું થાય કે મને એવું ગમતું નથી. ટીવી જોવું બિલકુલ ગમતું નથી, ટીવી જોતી નથી. એમ કરતા મને એમ થાય કે કંઈક ભગવાનનું સાંભળું, પણ એટલે કૃષ્ણ ભક્તે પ્રેમ વધ્યો છે. અને ગીતા વિશે એટલું સારું જાણ્યું, ભગવદ્ ગીતાનું આટલું નોલેજ જ નહોતું, તો એ બાબતે મને ઘણું નોલેજ મળ્યું. અને હું લોકોને હવે પ્રોત્સાહિત કરું છું કે ના, તમે બી આ નોલેજ લો, આ ખૂબ સારું નોલેજ છે. આપણી ઉન્નતિ માટે આપણે નોલેજ લઈએ અને ભગવાનના ચરણોમાં આપણું સેવા આપીએ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. રાધિકા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, હું લેવલ 1 સેકન્ડ ટાઈમ કરું છું, અને ખૂબ જ સરસ, સારું લાગે છે આ કોર્સ કરવાથી. એટલે પેલું એમાં કેવું કે ક્વેશ્ચન આવે છે ને, તો આપણે આમ ભગવદ્ ગીતા વાંચતા નથી રેગ્યુલર, તો આવી રીતે તમે ક્વેશ્ચનની ક્વિઝ મોકલાવો છો તો એ હિસાબે વંચાઈ જાય છે, અને ઘણું સારું લાગે છે. તમે તો અત્યારે મારું લેવલ 3માં ચાલે જ છે, પણ મને એમ થયું કે પાછું રિપીટ કરવા જેવું છે, તો એટલા માટે પાછું રિપીટ કરું છું. તો ઘણું સારું છે. એટલે ઇસ્કોનમાં તમે પહેલેથી જ જોડાયેલા હતા પ્રભુજી, ને મેં તમારી સાથે ભક્તિ વિક્ષા કોર્સ પણ કરેલો હતો.
તમે અને દીપ્તિ માતાજી હતા, આપણે શ્લોકાસ મોઢે બોલતા હતા અને અનુવાદ વાંચતા હતા તે રીતે. પછી એ હા, વચ્ચેથી આપણે એ કરીને લેવલ 2 ને એવું સ્ટાર્ટ થયેલું. તો ઘણું સારું, okay. પછી એટલે ઘણું સારું લાગ્યું છે. આમાં ઘણા બધા પ્રભુજી સાથે કે માતાજીઓ સાથે થયું છે, પણ ઇન્ડિયામાં થોડુંક ક્લાસના એના લીધે છે ને એ નહીં થતું હતું, પૂરું નહીં થતું હતું, હમ. ધ્યાન અપાતું નહીં હતું. તો હવે થોડોક ટાઈમ સારો એવો છે, તો વિચાર કર્યું કે પાછું એને જોઈન કરીએ એમ. વેરી ગુડ, થેન્ક યુ માતા, થેન્ક યુ. જીવનમાં હરે પરિવર્તન લાગે છે ને? કૃષ્ણ. ચિંતા, હા, ઉપાધિ, જીવનમાં ટેન્શન, ડેફિનેટલી પરિવર્તન. ડિપ્રેશન, ના ના, એવું તો કશું ઓછું થતું થાય છે નથી ને હવે. ધીમે ધીમે? હવે લાઈફમાં એવું જ લાગે કે જે પણ કઈ થાય એ ભગવાનની ઈચ્છા જ છે, વેરી એટલે તે ગુડ, જ રીતે જીવન જીવીએ છે પ્રભુ. વેરી ગુડ, ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. યસ, શશી માતાજી, નવા પાર્ટિસિપન્ટ ને એના માટે ઉત્સાહિત કરો કે તમારા જીવનમાં શું ફેરફાર થયો છે. તમે ટેન્શન માંથી બહાર નીકળ્યા, ડિપ્રેશન માંથી, આવું કઈ થયું છે? હોય તો કહેવાનું, નહીં તો નથી કહેવાનું. યસ, શશી માતાજી, અનમ્યુટ યોરસેલ્ફ પ્લીઝ. શશી માતાજી, હરે કૃષ્ણ. કૃષ્ણ, હરે કૃષ્ણ. યસ, બોલો બોલો. હા, હું 2 વર્ષ ત્યાં ઇસ્કોનમાં જોઈન્ટ થઈ, પણ મને ફેસબુક માંથી એડ મળી અને મેં ઘણા બધાને મોકલી, એમાંથી ઘણા બધા આની અંદર જોઈન્ટ થયા અને બધાને સરસ અનુભવ થયા. પણ મને સૌથી વધારે અનુભવ એ થયો કે હું ગીતા ગળગળાટ બોલી શકતી હતી અને મને મારો સ્પેશિયલ વિષય ગીતા, પણ મને એના અર્થ વાંચું ને તો સમજાય નહીં. પછી મને બુક મળી હતી, બેંગ્લોર થી પ્રેઝન્ટ તરીકે કયો કે કૃષ્ણ કૃપા કયો, તો બેંગ્લોરના ઇસ્કોન મંદિરમાં ડ્રોમાં મને બુક મળી અને મેં વાંચી. પણ મને એમ થાય કે આ ગુરુજીના શરણે જવાથી કઈ ભગવાન મળે, પણ ત્યારે સમજણ નહોતી પડતી. અને પછી જે આ 15 વર્ષે પાછી એ જ બુક મને ઉપયોગી થઈ, જે મારા કબાટમાં મેં રાખેલી, એ મેં ઇસ્કોનમાં જોઈન્ટ થયા પછી આ બુક નો વિશ્લેષણ આવ્યું એટલે તરત જ બુક ખોલી તો મંડ્યું સમજાવવા કે આ તો બધું આ તો ભગવાનના શરણે જ લઈ જાય છે આપણને. આ ગુરુજી જેવો તો કોઈ મેં ક્યાંય જોયા નથી આવા ગુરુજી, એટલે આ તો મને કૃષ્ણના શરણે ચોક્કસ લઈ જશે. અને અત્યારે એટલો બધો સરસ અનુભવ થાય છે કે એમ થાય કે આ એક શ્લોક વાંચું ને તો મને અર્થ સમજાઈ જાય છે. 2 વખત બે સર્ટિફિકેટ મળ્યા છે L1 ના, અને આ 3જી વખત મેં જોઈન્ટ કર્યું, પણ બહુ સરસ અનુભવ થયો. અને અત્યારે તો આજે 11 ના દિવસે મને 12મા અધ્યાયનું શ્લોક પઠન પણ આવ્યું છે, એટલે એ પણ આજે કરવાની છું. અને હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. બોને હરે કૃષ્ણ. ભાવના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. મેં તો બહુ ચેન્જ જોયું છે મારી લાઈફમાં. મને હવે છે ને દુઃખ નથી લાગતું, કારણ કે ભગવાનને જો બી દુઃખ આટલું પડતું એની સામે આપણું તો સાવ ઝીરો છે. અને કાંઈ બી તકલીફ આવે છે ને તો હવે ડર નથી લાગતો કે આવવાનું જ છે અને આપણે એને ફેસ કરવાનું જ છે. જો ગીતાથી આપણે કોઈ બી એક વસ્તુને કાંઈ પણ પ્રોબ્લેમ આવે છે તો સોલ્વ કરી લઈએ છીએ. ખબર પડે છે કે બસ આમ હવે આપણે પગ કેમ ઉપાડવા છે એ ખબર પડે છે આ ઇસ્કોનમાં આવ્યા પછી, અને ડર તો ઝીરો થઈ ગયો છે. હરે કૃષ્ણ. વેરી ગુડ, થેન્ક યુ સો મચ. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે તમારો વેલ્યુએબલ એક્સપિરિયન્સ અમારી સાથે શેર કર્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો લાખો લોકોના જીવન ખરેખર ચેન્જ થયા છે અને જીવનમાંથી ટેન્શન, ડિપ્રેશન ઓછું થયું છે શ્રીમદ ભગવદ ગીતા સાંભળીને, સમજીને. થેન્ક યુ. હવે આપણે બધા ઝૂમ ક્લાસમાં મળવાના છીએ, તો થોડા નિયમો રહેશે. પોસિબલ હોય તો તમે વિડીયો ઓન રાખીને જો ક્લાસ એટેન્ડ કરશો તો ધ્યાનપૂર્વક તમે સાંભળશો, કારણ કે તમને ખ્યાલ આવશે કે મને કોઈક જોઈ રહ્યું છે. પણ વિડીયો ઓન કરો તો ખાસ સુતા વિડીયો ઓન ના હોય, બરાબર? એ ધ્યાન રાખો. પ્રોપર પોઝિશનમાં બેસી, વ્યવસ્થિત બેસી અને વ્યવસ્થિત પોશાક પહેરીને, બરાબર ને, પછી વિડીયો ઓન કરજો. અને યસ, તમને કઈ ક્વેશ્ચન હશે તો તમે હેન્ડરેસ કરી શકશો, જેમ અત્યારે હેન્ડરેસ છે, ભાવના માતાજીનો હેન્ડરેસ છે બોલવા માટે, એમ તમે પ્રશ્ન પૂછવા માટે પણ હેન્ડરેસ કરી શકો છો, બરાબર? અને તમે ટીચરને પૂછી શકો છો, એડમિનને મેસેજ કોલ કરી શકો છો, મને મેસેજ કોલ કરી શકો છો. બીજું આપણું ચેટ સપોર્ટ છે સવારે 6 થી રાતના 12, ત્યાં પણ તમે મેલ કરી શકો છો વેબસાઇટ ઉપર જઈને. અને છેલ્લે આપણા પ્રેસિડેન્ટ ઇસ્કોન મંદિર નામાનિષ્ઠા દાસ પ્રભુજીને તમે મેલ કરી શકો છો. તો આ બધા તમારી અલગ અલગ ઓપ્શન છે. મારી ગેરંટી છે કે જનરલી ઉપરના 2 લેવલે તમારા બધા પ્રશ્નોનું સમાધાન થઈ જશે, બરાબર? કઈ પણ ક્વેશ્ચન હોય તો તમે પૂછજો. હવે એક ખાસ ચેતવણી તમને આપવાની, મતલબ તમારું ધ્યાન ખાસ મારે દોરવાનું છે કે આ વિશ્વવ્યાપી કોર્સ ચાલી રહ્યો છે
તો ઘણા બધા જે હેકર્સ હોય એનું આ કોર્સ ઉપર નજર છે. ઘણી વખત અમારી યુટ્યુબ છે એ હેક થઈ છે, અમારી ચેનલ હેક થઈ છે. ઘણી વખત અમારા ડાટા છે એ યુટ્યુબ માંથી ડિલીટ કરવામાં આવ્યા છે, કારણ કે જે હેકર્સ હોય એનું ધ્યાન હોય. તો ખાસ અમે તમને અહીંથી માહિતી આપીએ છીએ, માહિતગાર કરીએ છીએ કે અમે તમને લોકોને પર્સનલી ક્યારેય ડોનેશન માટે રિક્વેસ્ટ કરતા નથી. તમારા મોબાઈલમાં ક્યારેય પર્સનલમાં મેસેજ આવે, SMS આવે તો સમજવું કે અમારા દ્વારા મોકલાયેલો નથી, બરાબર. એટલે કોઈ તમને એમ કે ઇસ્કોન મેંગલુરુમાંથી અમે આવીએ છીએ, મેસેજ કરીએ છીએ, અથવા તમને પર્સનલી કોઈ કોલ કરીને કે ભાઈ હું મેંગલુરુમાંથી બોલું છું, તમારે કેટલું ડોનેશન આપવાનું છે, આવો કોઈ કોલ કે મેસેજ કે SMS આવે તો જરૂરથી તમે લોકો અમને ઇન્ફોર્મ કરજો, કારણ કે આવું ઘણું બધું ચાલતું હોય છે. હા, તમે કઈ સેવા કરવા માંગો તો તમારી પાસે અલગ અલગ લિંક મળશે, એક પ્રોપર એકાઉન્ટ ડિટેલ તમે અમને અહીંથી આપીશું. જો ઈચ્છા હોય તો તમે ડોનેશન કરી શકો, પણ ખાસ અમને તમે ઇન્ફોર્મ કરજો કઈ મેસેજ આવે કે કઈ. ઓકે. બીજું આપણી વેબસાઇટ છે ઇસ્કોન મેંગલુરુની, તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને આપણું ફેસબુક પેજ, આપણી યુટ્યુબ ચેનલ છે. યુટ્યુબ ચેનલમાં 17,000 કરતા વધારે વિડીયો છે અલગ અલગ. જે અત્યારે આ ક્લાસ ચાલુ છે એ પણ લાઈવ છે, તમને ખ્યાલ છે, બરાબર. તમે કદાચ આ ક્લાસ ક્યારેક મિસ કરો અથવા તમારે રિપીટ જોવો હોય તો પણ તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર જઈ અને તમે સર્ચ કરશો તો તમને આપણો આ વિડીયો આજનો ફરીથી મળી જશે, તમે એની ટાઈમ જોઈ શકો છો, બરાબર. તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફેસબુક પેજ છે કે જ્યાં અલગ અલગ જે પ્રોગ્રામ, જે યાત્રા થતી હોય છે, ઉત્સવો થતા હોય છે, એની માહિતી તમને ત્યાં મળશે. અને ક્વિઝ અલગ અલગ લેંગ્વેજમાં એ તમને ભાવિન પ્રભુ વિડીયો બનાવીને મોકલે, તમે સમજી લેજો. હવે આપણે સરસ મજાનો જ્ઞાન યજ્ઞ શરૂઆત કરવા જઈ રહ્યા છે. નાનો એવો સંકલ્પ લઈશું સાથે મળીને, બરાબર, કે ભાઈ 18 દિવસ મારાથી પૂરા થઈ જાય. અને આ 18 દિવસ કન્ટિન્યુ રહેવું એ બહુ મોટી વાત છે. એ જે ધૈર્ય ધારણ કરવું, એ જે દ્રઢ નિશ્ચય બહુ મોટી. અને જેને જેને ધૈર્ય ધારણ કર્યું છે ને એના જીવનમાં પરિવર્તન આવ્યા છે, બરાબર. તો સાથે મળીને સંકલ્પ લઈશું. હું અહીંથી બોલું છું, તમે તમારી જગ્યાએ તમારું માઇક બંધ રાખીને બોલજો. ભાવિન પ્રભુ એક મારી સાથે રિપીટ કરશે. ભાવિન પ્રભુ રેડી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવિન પ્રભુ. યસ પ્રભુ. તો આપણે બધાને સંકલ્પ લેવડાવીશું. બધા પાર્ટિસિપન્ટ તમારી જગ્યાએ બેસીને હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરજો કે આ જો ભગવદ્ ગીતા છે ને એ દિવ્ય જ્ઞાન છે એકચ્યુઅલી. જેમ જેમ તમે સમજશો ને તો તમને ખ્યાલ આવશે કે આ કોઈ ભૌતિક બુક નથી કે તમને એવું લાગે કે હું ઘરે લઈ આવીને વાંચી લઈશ ને સમજી લઈશ. તો એવી રીતના આ સમજી શકાતી નથી. આ ભૌતિક બુક નથી, આ ગણિત વિજ્ઞાનની ચોપડી નથી, આ દિવ્ય જ્ઞાન છે. ખૂબ પ્રાર્થનાની જરૂર પડશે આને સમજવા માટે, શરણાગતિની જરૂર પડશે આને સમજવા માટે. સંકલ્પ લઈશું. યસ. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શિલ પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. આપણે બધા બે હાથ ઊંચા કરીને એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું અને ભગવાનને ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરીશું કે હે કૃષ્ણ, મને ભગવદ્ ગીતા સમજવા માટેની શક્તિ આપજો. શરૂઆત કરીશ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. તો થોડા સામાન્ય પ્રશ્ન. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી જે હમણાં જોડાયા છે. તો આજનું જે સેશન છે, જનરલી પેલો અધ્યાય છે ને બહુ ઈઝી છે. હરે કૃષ્ણ. પેલો અધ્યાય એકદમ ઈઝી છે. તમે પ્રશ્ન પૂછવાની તમને છૂટ છે જયારે આ ક્લાસ પૂરો થયે. બુક્સ માટેની લિંક તમને મોકલી છે અને આવું સર્ટિફિકેટ તમને મળશે લેવલ 1 કમ્પ્લીટ થયે, બરાબર. તમે જયારે ક્વિઝ આપી દેશો ને 18 દિવસની ક્વિઝ, તો આવું સર્ટિફિકેટ તમને મળશે અને આ સર્ટિફિકેટ દ્વારા તમે લેવલ 2 માં એન્ટ્રી લઈ શકશો. અને ક્વિઝ એકદમ ઈઝી છે અને એના પ્રયાસો પણ અમર્યાદિત છે. ટ્રાય એકવાર ના આવડે તમે બીજી વાર ટ્રાય આપી શકો છો. તમને ઇન્ટરનેટ ઝૂમ ના આવડતું હોય તો તમને ભાવિન પ્રભુ શીખડાવશે, એટલે ચિંતા નહીં કરતા. ઓકે. તો આ કોર્સમાં હાજરીનો કોઈ માપદંડ નથી, બરાબર. પણ છતાં જો રોજ આવશો અને આપણે ઝૂમ ઉપર મળીશું તો ખાસ આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે ક્વેશ્ચન આન્સર સેશન. કારણ કે ક્લાસ તો તમે યુટ્યુબમાં પણ સાંભળી શકશો, પણ ક્વેશ્ચન આન્સર સેશન રેકોર્ડેડ નથી હોતા, એટલે એના માટે ખાસ તમારે ક્લાસમાં આવવું પડશે. ઓકે. તો ભગવદ્ ગીતા
નું મહત્વ શું છે? બરાબર. હવે જનરલી આજકાલ તો તમને બધાને ખબર છે કે આપણે કઈ પણ વસ્તુ લેવા જતા હોય, ઇવન આપણે એમેઝોન, ફ્લિપકાર્ટ માંથી આપણે કઈ લેતા હોય તો આપણે એનું પેલા સ્ટાર રેટિંગ જોઈએ. બરાબર ને ભાઈ, કેટલા લોકોએ પેલા આને લીધેલું છે, બરાબર, આ વસ્તુ સારી છે કે નહીં. એટલા માટે આજે ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે આ બધી ચર્ચા કરીએ છીએ. ક્યાંથી? કારણ કે તમે તમારા જીવનનો ખૂબ મહત્વનો સમય છે. સવારે 8 વાગ્યાથી 9 વાગ્યાનો સમય છે, બિઝીએસ્ટ ટાઈમ છે. બરાબર ને? માતાજીઓને રસોઈ બનાવવાની હોય, ગૃહિણીઓને ઘણા બધા કામ હોય, પ્રભુજીને જોબ ઉપર, બિઝનેસ પર જવું હોય, અને એ સમય જયારે તમે કાઢી અને ભગવદ્ ગીતા અને આપી રહ્યા છો, બરાબર, તો એ જાણવું પણ બહુ જરૂરી છે. જે આવી રહ્યું છે ઓથેન્ટિક તો છે ને? બરાબર ને? એટલા માટે આ થોડી ચર્ચાઓ જરૂરી છે. પછી આપણે પેલો અધ્યાય હમણાં શરૂઆત કરીશું. અને પેલો અધ્યાય બહુ સરળ છે, એટલે ચિંતા નહીં કરતા. કારણ કે પેલા અધ્યાયની અંદર ફિલોસોફી નથી, બહુ ઓછી ફિલોસોફી છે. પેલો અધ્યાય માત્ર સ્ટેજ પ્રિપેર કરવા માટેનું છે. બરાબર, ભગવદ્ ગીતા ભગવાનને બોલવી છે, અર્જુનને પ્રિપેર કરે છે, એક સ્ટેજ પ્રિપેર થશે, અને બીજા અધ્યાયના 11મા શ્લોકથી ભગવદ્ ગીતાની શરૂઆત થવાની છે એકચ્યુઅલી. બરાબર. તો આમ જોઈએ તો 18 અધ્યાયના અલગ અલગ મહાત્મય તમને પદ્મ પુરાણની અંદર મળી જશે. બરાબર, 18 ચેપ્ટર. અને ઘણી એવી ભગવદ્ ગીતા બજારમાં મળે છે કે અધ્યાયની પેલા મહાત્મય લખેલું હોય કે આ વાંચવાથી આ ફળ મળે. બરાબર. પણ અહીંયા આપણે એક એક અધ્યાયના મહાત્મયમાં નહીં જતા, આખી ભગવદ્ ગીતાનું જે ઓવરઓલ મહાત્મય છે એ આદિ શંકરાચાર્ય ભગવાન દ્વારા જે અપાયું છે, બરાબર, એની આપણે ચર્ચા કરીએ. અને એમાં આદિ શંકરાચાર્યજી કહે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપનોતિ ભય શોકાતિ વર્જિત. જો ખરેખર ભય અને ચિંતામાંથી, શોક, ડિપ્રેશન, સ્ટ્રેસ, એન્ઝાયટી માંથી બહાર નીકળવું હોય ને, તો ભગવદ્ ગીતા એ દેવી સાહિત્ય છે. કોઈ જો એને ખરેખર ધ્યાનથી વાંચે, એમાં જે નિયમો આપેલા છે એનું પાલન કરવાની કોશિશ કરે, તૈયારી બતાવે ને, બરાબર, ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણનો આશ્રય લે, તો તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થઈ શકાય છે. અને આના પ્રેક્ટિકલ એક્ઝામ્પલ, બરાબર, ખાલી યુટ્યુબ સર્ચ કરો ને, હરિનામ સંકીર્તન અથવા હરે કૃષ્ણ આંદોલન, આખા વિશ્વની અંદર તમે જો, ઓલ ઓવર વર્લ્ડ ની અંદર એક પણ દેશ એવો બાકી નથી કે જ્યાં આ મુવમેન્ટ ચાલતી નથી ને જ્યાં રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજીના શુદ્ધ ભક્તો ના હોય. બરાબર, માથે શિખા હોય, ધોતી હોય, કુર્તો હોય, ગળામાં કંઠી માલા હોય, બરાબર, બધું જ. બરાબર. તો આગળ શંકરાચાર્ય કહે છે, ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની છે. જો કોઈ નિષ્ઠાપૂર્વક, ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે, ગંભીરતાથી, સાથે નોટ બનાવવાની છે, ગંભીરતાપૂર્વક, એટેન્ટિવલી, તો ભગવાનની કૃપાથી ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો એને અસર કરશે નહીં. ભૂતકાળમાં, આ જન્મમાં, પૂર્વજન્મમાં કરેલા દરેક પાપ કર્મ, દુષ્કૃત્યો, એના પરિણામો છે એને અસર કરતા નથી. ધીમે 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 ભગવદ્ ગીતાના 18મા અધ્યાય સુધી પહોંચશો ને, તમે આને વધારે ઊંડાણપૂર્વક સમજી શકશો. આગળ કહે છે કે મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતા અમૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે, આપણે બધા કરીએ છીએ ને, આપણું શરીર શુદ્ધ થાય છે એનાથી, જલમાં નિત્ય સ્નાન કરવાથી. તો ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં કોઈ એકવાર પણ જો સ્નાન કરી લે, તો ભૌતિક જીવનના ભવસાગરની તમામ મલિનતાઓમાંથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. ખરેખર મલિનતા કઈ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ મલિનતાઓ છે. એ પાણીથી સ્નાન કરવાથી દૂર થતી નથી. એના માટે ભગવદ્ ગીતાનું જ્ઞાન ખૂબ જરૂરી છે. આ ભગવદ્ ગીતાને શું કામ પવિત્ર ગંગા કીધું હશે? બરાબર ને? આગળ હજી આદિ શંકરાચાર્ય કહે છે કે ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. આપણે બધા હરિદ્વાર જઈએ છીએ ને ગંગાજીમાં સ્નાન કરવા, હે, નાક બંધ કરીને ડૂબકી મારીએ છીએ ને, હર ગંગે, બરાબર. શું કામ? તો પાપ બધા નાશ થઈ જાય ને ગંગાજીમાં સ્નાન કરવાથી, શાસ્ત્ર કહે છે. બરાબર. તો ગંગાજીમાં સ્નાન કરવાથી પાપ તો નાશ નહીં થઈ જાય છે, પણ શું નાશ નથી થતું? તો કે પાપ કરવાની વૃત્તિ. હે, ગંગાજીમાંથી બહાર નીકળો, જેવા પગથિયા ચડો હતા એવા ને એવા, સ્વભાવમાં કોઈ ફેરફાર નથી થતો ને. એ જ બીજાની ઈર્ષા કરવી, બીજાની નિંદા કરવી, ચુગલી કરવી, બરાબર, કાળા બજારી કરવી, બીજાને હેરાન કરવા, આ બધું તો ચાલુ રહે, એમાં ફેરફાર નથી થતો ને. પાન, માવા, બીડી, તમાકુ, વ્યસન, આલ્કોહોલ, દારૂ, જુગાર, વ્યભિચાર, આ બધું ચાલુ રહે છે. ગંગાજીમાં સ્નાન કર્યા પછી પાપ કર્મ જરૂર નાશ પામે છે, પણ પાપ કરવાની વૃત્તિ નાશ પામતી નથી. તો ગંગાજી કેવી રીતના પ્રગટ થયા છે? ભગવાન વામન દેવે જયારે એક પગ, બરાબર ને, જયારે બલિરાજાએ કીધું, બરાબર, કે 3 ડગલા જમીન આપવાની વાત થઈ, ભગવાન કે 3 ડગલા જમીન,
એકમાં તો આખું બ્રહ્માંડ માપી લીધું, બીજો પગ જયારે ઊંચો કરે છે તો ઉપરના કાણ સાગરમાં ગાબડું પડીને એ પાણી જે ઉપરથી નીચે આવે છે ભગવાન વામનદેવના ચરણ કમળને કહેવાય કે ધોઈને, એ ગંગાજી, બરાબર. એ પેલા સ્વર્ગમાં પ્રગટ થયા અને પછી આપણા અહીંયા હરિદ્વારમાં જે ભગવાન શિવજીએ પોતાની જટામાં ધારણ કર્યા, તો એ ભગવાન વામનદેવના ચરણ કમળમાંથી પ્રગટ થયા છે ગંગાજી. એમાં સ્નાન કરવાથી પવિત્ર થવાય, તો ભગવાનના મુખમાંથી જે ભગવદ્ ગીતા નીકળી છે એની તો શું વાત કરવી, બરાબર ને. જો એમાં કોઈ વ્યક્તિ સ્નાન કરે તો એના બધા જ દુઃખો છે એ નાશ પામે છે. આગળ કહે છે કે ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી, માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ. કોણ કે છે? આદિશંકરાચાર્યજી. શું કામ એવું કે છે ભાઈ? તો કે આપણી પાસે સમય નથી. પ્રોબ્લેમ એ છે. તમે ભાગવતમ વાંચો, ભાગવતમાં શરૂઆતમાં કહે છે કે ભાઈ આપણું આયુષ્ય કેવું? ઓછું આયુષ્ય, મંદમતી, મંદ આયુષ્ય, મંદ બુદ્ધિ. આપણે શાસ્ત્રો સમજવાની બુદ્ધિ નથી, સંસ્કૃત આપણને આવડતું નથી, તો આપણે કઈ રીતના વેદો, ઉપનિષદો, પુરાણો બધું વાંચવા જઈશું? એટલે શંકરાચાર્ય જેમ કે છે, ખાલી ભગવદ્ ગીતા જો કોઈ બરાબર વાંચી લે ને, એક શાસ્ત્ર ભગવદ્ ગીતા ધ્યાનથી અને ખંડથી જો વાંચે ને, એક જ પુસ્તક પૂરતું છે, બરાબર. કારણ કે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે, ભગવાન દ્વારા બોલાયેલું છે. ગંગાનું પાણી પીવે છે, મુક્તિ પ્રાપ્ત થાય છે, બરાબર. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગણવામાં આવ્યું છે. તો આ ગીત ઉપનિષદ, ગીતો ઉપનિષદ, ભગવાન દ્વારા ગવાયેલું ગીત એટલે ભગવદ્ ગીતા, અને એને ઉપનિષદ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ભગવદ્ ગીતા તમામ ઉપનિષદોનો સાર છે, બરાબર. અને અહીંયા એક એનાલોજી બરાબર આપી છે કે ભગવદ્ ગીતા એક ગાય જેવી છે, ગ્વાલ બાલા એટલે કે કૃષ્ણ છે, એને દોઈ રહ્યા છે, અને સામે અર્જુનને વાછડા તરીકે રાખ્યા છે. ઘણા બધાને એમ થાય કે ભગવદ્ ગીતા અર્જુન માટે હતી. ખરેખર ભગવદ્ ગીતા વાંચો, સમજો, ધીમે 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 18 દિવસ મારી સાથે જોડાયેલા રહો, તમને ખબર પડશે કે ભગવદ્ ગીતા અર્જુન માટે નથી. ભગવદ્ ગીતા આપણા માટે બોલાયેલી છે, અર્જુનને એક માધ્યમ બનાવેલા છે. અર્જુન આપણા વતી પ્રશ્ન પૂછે છે, ભગવાન અર્જુનને જવાબ આપે છે આપણા માટે. ધીમે ધીમે તમને ખ્યાલ આવશે. તો અર્જુન એક વાછડા જેવા છે ને, બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો આજના યુગમાં એક શાસ્ત્ર ભગવદ્ ગીતા, એક ભગવાન શ્રી કૃષ્ણ, એક ધર્મ, સનાતન ધર્મ, ને એક વલણ માટે ખૂબ જ આતુર છે. ત્યારે શંકરાચાર્ય કહે છે કે દેવકી પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ, એનો એક મંત્ર, એનો એક પ્રાર્થના. ઓકે, તો આ થઈ ગયું ભગવદ્ ગીતાનું મહાત્મય. અને હવે આ ભગવદ્ ગીતા આપણે યથારૂપ વાંચી રહ્યા છીએ. તમને મેં કીધું કે ભગવદ્ ગીતા યથારૂપ લેજો. તમને એમ થાય કે આજ ભગવદ્ ગીતા શું કામ, બીજી એક કેમ નહીં? તો એક યુટ્યુબમાં જાઓ અને એક અભય ચરણ નામની એક સિરિયલ છે, 45 એપિસોડ છે. જનરલી શાસ્ત્ર વાંચવામાં આપને થોડો કંટાળો આવતો હોય છે, પણ એટલે હું તમને એક સિરિયલની લિંક આપું છું યુટ્યુબની અંદર, અભય ચરણ. એક વખત જરૂરથી એ સાંભળજો, જોજો. તમને ખબર પડશે કે ભારત ભૂમિ ઉપર એક એવા મહાન આચાર્ય, એક મહાન સંત પ્રગટ થયા, બરાબર. અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ, કે જેમના દ્વારા આ મુવમેન્ટની શરૂઆત થઈ, હરે કૃષ્ણ આંદોલનની શરૂઆત થઈ, બરાબર. 1 સપ્ટેમ્બર તો એમના દ્વારા ભગવદ્ ગીતા નો પ્રચાર પ્રસાર આખા વિશ્વમાં થયો. અને વૃંદાવન ધામ એ આવ્યા. પેલા એમનો જે જન્મ થયો એ કોલકાતામાં થયો 1896. નાનપણથી જ ભગવાનના અનન્ય ભક્ત, નાનપણથી. જનરલી આપણે હોય તો આપણે મેળામાં જઈએ તો શું માગીએ? ભાઈ પપ્પા ગન લઈ દો. જયારે આ અભય નામનો નાનો એવો છોકરો જે વચ્ચે દેખાય છે, એમના પિતા ગોરમોહન ડેને કહે છે, પપ્પા મને જગન્નાથજીનો રથ જોઈએ છે, મને તમે રથ બનાવી આપો. નાનપણમાં જ જગન્નાથજીનો રથ બનાવી અને શેરીઓ ગલીઓમાં રથયાત્રા કાઢી. અને આજે એ જ જગન્નાથજીની રથયાત્રા આખા વિશ્વમાં, બરાબર, નીકળે છે એમની કૃપાથી. તમારા સિટીમાં પણ જગન્નાથજીની રથયાત્રા આવશે ને, હમણાં 1-1.5 મહિનાની વાર છે, 2 મહિનાની, બરાબર. એમની કૃપાથી આજે આખા, નહીતર પેલા ખાલી પુરીમાં રથયાત્રા નીકળતી, આજે આખા વિશ્વમાં જગન્નાથજી આવે છે. તો ધીમે ધીમે મોટા થાય છે, એજ્યુકેશન લે છે, અને પછી એમના મિત્ર એમ કે છે કે એક સારા સાધુ સંત આવ્યા છે ને મળવા જવું છે. તો કે ના, એ કે હું ઘણા બધા સાધુને મળ્યો છું, મારે મળવા જવું નથી. પણ એમના મિત્ર લઈને જાય છે. તો એક સંતને મળે છે, આ વચ્ચે જે બેઠા છે એમના ગુરુ છે, લાયન ગુરુ તરીકે ઓળખાય છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમને મળે છે અને એના ગુરુ મહારાજ એમને જોઈને આદેશ આપે છે કે ભાઈ તમે તો એજ્યુકેટેડ છો, બરાબર, અને તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, તમે શું કામ શ્રીમદ ભગવદ્ ગીતા અને ભાગવતમનો બીજા અલગ અલગ દેશોમાં બધે પ્રચાર કરતા નથી? તમારે કરવો જોઈએ. ભારત સિવાયના બધા દેશોમાં જઈ
અને તમારે આનો પ્રચાર કરવો જોઈએ અને ભારતમાં પણ આનો તમારે પ્રચાર કરવો જોઈએ, કારણ કે તમને ખૂબ જ્ઞાન છે અંગ્રેજીનું. હવે એમના જે ગુરુ છે લાયન ગુરુ, 64 મઠોની સ્થાપના કરીને એ સમયે 10,000 કરતા વધારે શિષ્યો દેશ અને વિદેશમાં હતા. બરાબર છે. એમના ગુરુ મહારાજના આદેશ આગળ એમની દીક્ષા થઈ અને એ બન્યા અભય ચરણારવિંદ, બરાબર, અભય ચરણ પ્રભુ. અને આગળ જતા એમની સંન્યાસ દીક્ષા થઈ અને અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ તરીકે ઓળખાયા. તો ભારતમાં ખૂબ પ્રયત્ન કર્યો શરૂઆતમાં. ઘણા બધા એમ કે ઇસ્કોન છે વિદેશી સંસ્થા છે, બરાબર, પણ ઇસ્કોનની શરૂઆત કરનાર અભય ચરણ ક્યાંના છે ભાઈ? કોલકાતા, બંગાળના. બરાબર, પોતે ભારતીય છે. ઇસ્કોનની શરૂઆત ક્યાંથી થઈ? 1953 ઝાંસીમાં એની શરૂઆત થઈ, જેનું શરૂઆતના નામ હતું લીગ ઓફ ડિવોટીઝ. બરાબર. ભારતમાં ખૂબ પ્રચાર પ્રસાર કર્યો, પણ આપણે ભારતીય લોકો તો તમને બધાને ખ્યાલ છે ને, અમને બધી ખબર છે, અમને બધું આવડે છે. ભગવદ ગીતાને ખૂબ પ્રયત્ન કરવા છતાં એટલી સફળતા ના મળી. પછી એમનો જે ગુરુનો આદેશ હતો કે તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ. 70 વર્ષની ઉંમરે એ દાદા, બરાબર, 17 સપ્ટેમ્બર 1965 ના રોજ બોસ્ટન અમેરિકા પહોંચ્યા. અને એ જે જર્ની 1.5 મહિનાની એની જે જર્ની, જલદૂત નામના માલવાહક જે જહાજ હતો, જે સામાન લઈને જાય, એ શિપમાં ગયા. ખિસ્સામાં કોઈ પૈસા નહીં. જલદૂત નામનું કાર્ગો શિપમાં ગયા. રસ્તામાં 2 મેજર હાર્ટ એટેક આવ્યા. બરાબર, 2 મેજર હાર્ટ એટેક. ખિસ્સામાં કઈ પૈસા નથી, કોઈ બ્લડ રિલેશન નથી, છતાંય અમેરિકામાં ગયા. અને ત્યાં ટોમ્પકિન સ્ક્વેર કરીને જે પાર્ક હતો, એમાં સતત 2 વર્ષ સુધી કઈ જ નહીં. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સતત કીર્તન ચાલુ થયા. બરાબર, રોજ જાય, નિત્યક્રમ. બરાબર, બીજું કઈ જ નહીં. ત્યાં ગાર્ડનમાં જવાનું, સવારે બેસવાનું, સાંજ સુધી કીર્તન. ધીમે ધીમે ભગવાનના નામમાં કેટલી શક્તિ છે જો. ત્યારના જે યંગસ્ટર, જે હિપીઝ હતા, બરાબર, કે જે લોકોએ એ સમયે ત્યાંની સરકારની સામે બળવો પોકારી દીધો તો ઘર છોડીને બધા નીકળી ગયા હતા. અને એને જ્યારે એના કાનમાં ભગવાન કૃષ્ણનું નામ પડ્યું ને, એ બધા ખેંચાઈને આકર્ષિત થયા. અને પ્રભુપાદ જે કીર્તન કરતા હતા, અમારા આચાર્ય, અમારા સ્વામી, એની આજુબાજુમાં બધા ગોઠવાઈ ગયા. પોતાના કંઈક ને કંઈક, બરાબર, જે કંઈ પોતાની પાસે હતું, કોઈ પાસે ગિટાર હતું, કોઈ પાસે વાયોલિન હતું, કોઈ પાસે કઈ ને કઈ, બધા લઈને આવી ગયા. અને એની પાછળ પાછળ હરે કૃષ્ણ બરાબર ચાલુ કર્યું. એમ કરતા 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 તમે જોવો આજે, બરાબર, એ લોકોમાં એટલું પરિવર્તન આવ્યું, કારણ કે ભગવાનના નામમાં કેટલી શક્તિ છે. એટલું પરિવર્તન આવ્યું એ લોકોએ, તો બધું છોડી દીધું. પાન, માવા, બીડી, તમાકુ, એ લોકો ડ્રગ્સ લેતા હતા શરૂઆતમાં. ફોરેનર હતા, એ તો કલ્ચર છે ત્યાંનું, નોનવેજ ખાવું ને એ બધું જ છોડી દીધું. ધોતી કુર્તો, માથે શિખા, બરાબર, ગળામાં કંઠી માલા, બહારનું જમવાનું નહીં, માત્ર પ્રસાદ સિવાય કઈ ખાવાનું. એટલું બધું એમના પરિવર્તન આવ્યું. અને પ્રભુપાદે આખા વિશ્વમાં 108 કરતા વધારે મંદિરો બનાવ્યા. 10 વર્ષની અંદર 108 કરતા વધારે મંદિરો, બરાબર, 14 વખત આખા વિશ્વનું પરિભ્રમણ, 100 કરતા વધારે એમની બુક્સ, અને 18,000 અલગ અલગ એના લેટર, 7,000 કરતા લેટર તો અત્યારે વધારે વેદાબેઝ ની અંદર 7,500 લેટર છે, તમે વાંચી શકો છો. બરાબર. તો 10 વર્ષની અંદર કોઈ વ્યક્તિ આવું કઈ રીતના કરી શકે? આજે પણ IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ની અંદર પ્રભુપાદનું જીવન ચરિત્ર ભણાવવામાં આવે છે કે આ વ્યક્તિ કેવી રીતના કરી શકે. 10 વર્ષની અંદર પાકિસ્તાન જેવા, પાકિસ્તાનની અંદર 14 મંદિરો છે. પાકિસ્તાનમાં રથયાત્રા નીકળે છે, તમને આશ્ચર્ય થશે. બરાબર, ત્યાં પણ બરાબર કૃષ્ણજીના ભક્તો છે. તો ખૂબ જો શરૂઆતના આ જે પિક્ચર છે એકદમ શરૂઆતના છે. તો આ મહાત્માએ આ મુવમેન્ટની શરૂઆત કરી અને આજે વિશ્વમાં ભવ્યાતિ ભવ્ય મંદિરો 108 તો બરાબર શરૂઆતના એમના મંદિરો, આજે 1,000 કરતા વધારે મંદિરો છે ઇસ્કોનની અંદર. આ તમે જે જોવો છો, ઇટ્સ લાઈક તાજમહેલ ઓફ અમેરિકા, પ્રભુપાદ પેલેસ ગોલ્ડ. બરાબર, આગળ ભક્તિવેદાંત મેનોર, UK, લંડન. બરાબર, પછી યુક્રેન. તમે જો ઇસ્લામિક અલગ અલગ કન્ટ્રી છે એની અંદર જયારે હરે કૃષ્ણ મુવમેન્ટની કઈ રથયાત્રા હોય, બરાબર, તો પંડાલો એ લોકો નથી રાખતા. બરાબર, મતલબ હોલ કેવું ભાડે નથી, મોટા પંડાલો બનાવવા પડે છે ઓપનમાં, કારણ કે એટલા બધા માણસો આવે ને એ સમય. રશિયાની અંદર સેકન્ડ રિલિજન તરીકે અત્યારે હરે કૃષ્ણ છે. બરાબર, રશિયાના લગભગ બધા જ સિટીમાં ઇસ્કોનના ગુરુકુળો છે અને એમના બાળકોને મોકલે છે. કૃષ્ણજીના ભક્ત બને, રામચંદ્રજીના ભક્ત બને. સાઉથ આફ્રિકા, ડર્બન, કેટલા સુંદર રાધા કૃષ્ણના શ્રી વિગ્રહ છે. બરાબર, અને તમને બધાને જાણીને ખૂબ આનંદ થશે કે આખા વિશ્વમાં સૌથી મોટું કૃષ્ણનું મંદિર હોય, બનવા જઈ રહ્યું હોય, ઓલમોસ્ટ અત્યારે બની ગયું છે. માયાપુર, પશ્ચિમ બંગાળની અંદર, EOVP.
બરાબર, ખૂબ સુંદર. વિશ્વનું સૌથી મોટું મંદિર બનવા જઈ રહ્યું છે અને એ ઇસ્કોનનું હેડ પણ છે, જે ભારતની અંદર છે. ઓકે, તો આ નાનો એવો પરિચય અમારા આચાર્ય. એ અમારા આચાર્ય અભય ચરણાનંદ ભક્તિદાન સ્વામી શિલવરૂપાદ, એમના શિષ્ય હિજ હોલીનેસ જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય જય પતાકા સ્વામીજી મહારાજ, અને એમના શિષ્ય પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ દ્વારા આ કોર્સ ચલાવવામાં આવે છે. આ શું કામ જાણવું પડે? તમને એમ થાય કે ભાઈ પહેલો અધ્યાય ચાલુ કરો ને, તમે આ બધી શું કામ માહિતી અમને આપો છો? હું તમને ફરીથી કહું કે આ જાણવું બહુ જ જરૂરી છે. ક્યાંથી એક્ઝેક્ટલી જ્ઞાનનો સોર્સ શું છે? જો જ્ઞાન આપવા વાળા ઘણા બધા બેઠા છે, યુટ્યુબમાં સર્ચ કરો ને, પહેલો અધ્યાય મળી જશે ને. અલગ અલગ લોકો આપી રહ્યા છે ને. બજારમાં 5000 કરતા વધારે ભગવદ્ ગીતા અવેલેબલ છે. 5000 કરતા વધારે. તમને જાણીને આશ્ચર્ય થશે, અલગ અલગ લેંગ્વેજની 5000 કરતા વધારે ભગવદ્ ગીતા અવેલેબલ છે. પણ જાણવું એ ખૂબ જરૂરી છે કે એમાં ઓથેન્ટિક કઈ છે. કેમ ખબર પડે ઓથેન્ટિક કઈ છે? ગુરુ શિષ્ય પરંપરામાં આવનારી ભગવદ્ ગીતા હોવી જોઈએ. એટલે હું તમને આ ગુરુ શિષ્ય પરંપરા સમજાવું છું. બરાબર. તો તમે લોકો તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો કે ભગવદ્ ગીતાનો અર્થ તમે શું સમજો છો, ભગવદ્ ગીતા એટલે શું? આ તમારા માટે પ્રશ્ન છે. ઓકે, અને મને એ તમે લોકો જણાવો કે આમાંથી કેટલા એવા પાર્ટિસિપન્ટ જે છે પહેલી વખત લેવલ 1 જોઈન કરી રહ્યા છે, ફર્સ્ટ ટાઈમ. એ લોકો હેન્ડ રેઝ કરો. જો તમારા મોબાઈલમાં તમે સ્ક્રીન ઉપર ટચ કરશો તો એમાં વચ્ચે રિએક્શન નું બટન છે, અને રિએક્શનમાં તમે ક્લિક કરશો તો રેઝ હેન્ડ કરીને એક ઓપ્શન છે. રેઝ હેન્ડ. ના આવડતું હોય તો હું તમને શીખડાવું છું. તમે લોકો મને કહો કે કેટલા નવા પાર્ટિસિપન્ટ જે ફર્સ્ટ ટાઈમ આ કોર્સને જોઈન કરતા હોય. બાકી ભાવિન પ્રભુ જોજો તમને કેટલા એવા નવા પાર્ટિસિપન્ટ લાગે છે. જરૂરથી તમે સ્ક્રીનશોટ લેજો તો આપને ખ્યાલ આવે કે એમની જે રિક્વાયરમેન્ટ છે, બરાબર, એ જે આશા સાથે આ કોર્સમાં જોડાયા છે, શું આપણે એને સંતોષી શકીએ છીએ? બરાબર, શકીએ છીએ કે નહીં? અથવા એમની શું જરૂરિયાતો છે, આપણે જાણવાની કોશિશ કરીશું. અને હા, તમારે કઈ એવું હોય તો તમે પણ ચેટ બોક્સમાં લખી શકો છો. ઓકે, તો ભગવદ્ ગીતાનો એક સિમ્પલ અર્થ છે ભગવત એટલે ભગવાન દ્વારા ગવાયેલું ગીત, ભગવત ગીતા. ઘણા બધા એમ કે પ્રભુ બહુ દુઃખમાં છું, બરાબર, તો તમે મારી સાથે કેમ વાત નથી કરતા? તો ભગવદ્ ગીતા એ લાઈફ મેન્યુઅલ છે. બરાબર, ઘણા બધાને એમ થાય ભગવદ્ ગીતા એક ધાર્મિક પુસ્તક છે. ભગવદ્ ગીતા એ સ્પિરિચ્યુઅલ પુસ્તક છે, આધ્યાત્મિક છે. અને ભગવદ્ ગીતા એટલે જીવન જીવવાની જડીબુટી છે. કઈ રીતના તમારે મારે જીવન જીવવાનું છે. જો ભગવદ્ ગીતા વાંચીને એવું નથી કે સંન્યાસ લઈ લેવાનો છે, કે ઘણા બધાને એમ થાય ભગવદ્ ગીતા વાંચવાની નહીં બાવા બની જાય, સાધુ બની જાય. ના ના, તમારી સામે અમે બેઠા છીએ ને. હું મારા પોતાની હોસ્પિટલ ચડાવું છું, ડોક્ટર છું. અને ઘણા બધા આપણી વચ્ચે છે જે પોતે બિઝનેસમેન છે, એન્જિનિયર છે, ડોક્ટર છે, અલગ અલગ ગવર્મેન્ટની સારી સારી પોસ્ટ ઉપર બેઠા છે. તો ભગવદ્ ગીતા વાંચીને એવું નથી કે સાધુ થઈ જવાનું છે. ભગવદ્ ગીતા વાંચીને આપણે જે જીવન જીવીએ છીએ એને ખરેખર કઈ રીતના જીવન જીવવાનું છે, એ જીવન જીવવાની જડીબુટી છે, લાઈફ મેન્યુઅલ. તમે બજારમાંથી નાનું એવું રમકડું લેવા જાવ ને, ટોય લેવા જાવ ને, તોય એની સાથે એનું મેન્યુઅલ આવે. મેન્યુઅલ કે ભાઈ આને કઈ રીતના રન કરવાનું. મોબાઈલ લેવા જાવ તો મોબાઈલ સાથે આવે ને મેન્યુઅલ, કે ભાઈ મોબાઈલને કેમ વાપરવાનો, કેટલો ચાર્જ કરવાનો. બરાબર, તો તમને શું લાગે કે આવડું મોટું મનુષ્ય દેહ આપણને આપ્યો છે આ 5 ફૂટનો, તો આનું કઈ મેન્યુઅલ નહીં હોય? કઈ રીતના આને વાપરવાનું છે, આનો શું ઉપયોગ છે, આ જીવનનો ઉદ્દેશ્ય શું છે? શું લાગે તમને? બરાબર ને? શું લાગે છે? સવારે ઉઠવાનું, જમી લેવાનું, પૈસા કમાવા નીકળી જવાનું, આવીને સુઈ જવાનું, લગ્ન કરવાના, બાળકો થઈ જવાના, મને મૃત્યુ, મરી જવાનું, પૂરું. જીવનનો આ જ ઉદ્દેશ્ય હશે એવું લાગે છે તમને? શું લાગે છે? તમને શું લાગે? તમે ચેટ બોક્સમાં ટાઈપ કરો જીવનનો ખરેખર ઉદ્દેશ્ય શું છે? શું છે જીવનનો ઉદ્દેશ્ય? તો મહાભારતનો એક ભાગ છે શ્રીમદ ભગવદ ગીતા. મહાભારતનું ભીષ્મ પર્વ. તમે લોકો મહાભારત તો સિરિયલ જોઈએ છે ને, BR ચોપડાનો, બરાબર? તો એ ભીષ્મ પર્વનો એક ભાગ છે. અને ભગવદ ગીતા એટલે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ. અને શું કામ ભગવદ ગીતા યથારૂપનું મેં તમને કહ્યું? તો કે ભાઈ ગુરુ શિષ્ય પરંપરા હોવી ખૂબ જરૂરી છે. તમારે મોબાઈલને ચાર્જ કરવો હોય તો લાઈવ વાયર સાથે એને કનેક્ટ કરવો પડે તો મોબાઈલ ચાર્જ થાય ને. એમ આપણે આપણા જીવનને પણ ચાર્જ કરવું હોય, ખરેખર આપણે જીવન જીવતા શીખવું હોય ને, તો એક લાઈવ વાયર. લાઈવ વાયર એટલે કે ગુરુ શિષ્ય પરંપરા કોને કહેવાય? તો કે મારા ગુરુ, એના ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, એ આખી ચેન કૃષ્ણ સુધી પહોંચતી હોવી જોઈએ. પદ્મ પુરાણમાં વર્ણન છે 4 ઓથેન્ટિક પરંપરાઓ છે, જેનું વર્ણન શ્રીમદ ભગવદ ગીતાના 4થા અધ્યાયમાં આપણે ચર્ચા કરવા જવાના છે.
તો ભગવદ ગીતા એક વિશાળ પુસ્તક છે. એ શક્ય નથી કે ભાઈ 18 દિવસમાં આખું પૂરું થાય, પણ આ લેવલ 1 જે બેઝિક કોર્સનો બરાબર એટલો મારો એમ છે કે તમને બધાને આગળના લેવલ માટે તૈયાર કરવા. તમે આગળ લેવલ 2 માં આવો, 3 માં આવો, બરાબર, અને ભગવદ ગીતાને જીવનમાં ઉતારો. જો એક નાનું એવું અહીં ઉદાહરણ આપ્યું છે કે ભગવદ ગીતા યથારૂપ શું કામ. તો વૃક્ષ ઉપરથી ફ્રૂટ તોડવા હોય તો બે પદ્ધતિ, એક તો પાણો મારો અને ફ્રૂટ નીચે પડે તો ધૂળવાળું થાય, એક આ પદ્ધતિ, બરાબર. અને બીજી પદ્ધતિ, તમારા વતી કોઈ વૃક્ષ ઉપર ચડે અને એ સરસ મજાની ટોપલીમાં ફ્રૂટ મૂકીને તમને આપે. કઈ પદ્ધતિ ગમશે અને કઈ પદ્ધતિમાં ફ્રૂટ સારું મળશે આપણને? તો કે ભાઈ કોઈ ઉપર ચડીને લાવી દે તો. એવી રીતના ગુરુ શિષ્ય પરંપરાનું આ મહત્વ છે. હું અહીંયા જે કઈ બોલી રહ્યો છું એ શબ્દ બરાબર મારા ગુરુ મહારાજ પાસેથી હું શીખ્યો છું ને એમના પુસ્તકોમાંથી વાંચ્યું છું. અહીંયા ગુરુ શિષ્ય પરંપરા વિરુદ્ધનું કઈ પણ જ્ઞાન આપું તો તરત જ મારા ગુરુ મહારાજ મારો કાન ખેંચે, ભાઈ શું ભણાવે છો તું, ક્યાં લખ્યું છે, કયા શાસ્ત્રમાં આપ્યું છે, બોલ ભાઈ. ગુરુ શિષ્ય પરંપરાનું આ મહત્વ છે કે એમાં વ્યક્તિ પોતે પોતાના મન ફાવે એવું જ્ઞાન આપી શકતો નથી. શાસ્ત્રમાં આવે એ જ એને આપવું પડે છે. ગુરુ શિષ્ય પરંપરામાં શીખ્યું હોય એ જ આપવું પડે. તેથી એ જ્ઞાન તમને ઇન્ટેક મળે, ભેળસેળ વગરનું. મને ગમે એવું નહીં, શાસ્ત્રમાં લખ્યું છે એવું મારે આપવું પડે. ઓકે, તો ભગવદ ગીતાની અંદર ટોટલ 700 શ્લોક છે, જેનું વિભાજન 574 574 શ્લોક છે કૃષ્ણએ બોલ્યા છે. અર્જુન દ્વારા 84 શ્લોક, સંજય 41 શ્લોક બોલ્યા છે, અને ધૃતરાષ્ટ્ર પહેલો અને છેલ્લો એક શ્લોક બોલ્યા છે. પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર દ્વારા બોલાયેલો છે, બરાબર. તો આવી રીતના 700 શ્લોકનું વિભાજન છે. અને ભગવદ ગીતાના 18 અધ્યાય, પહેલા 6 અધ્યાયને કર્મયોગના ચેપ્ટર કહેવાય, વચ્ચેના 6 અધ્યાય ભક્તિ યોગ, અને છેલ્લા 6 અધ્યાય છે જ્ઞાન યોગના ચેપ્ટર કહેવાય છે. ઇટ્સ લાઈક અ સેન્ડવિચ, ઇટ્સ લાઈક અ જ્વેલરી બોક્સ, બરાબર. સેન્ડવિચ ની અંદર તમને ખબર છે ને, જે મેઇન મસાલો વચ્ચે હોય, ઉપર નીચે બ્રેડ હોય, બરાબર. એમ જ્વેલરી બોક્સ ની અંદર ઉપર નીચે તમે જોવો તો હાર્ડ એનું કવર હોય અને વચ્ચે જ્વેલરી હોય, ડાયમંડ હોય કે ગોલ્ડ હોય, બરાબર. એમ જે ખરેખર જે ભક્તિ યોગના જે અધ્યાય છે 7 થી લઈને 12 એ વચ્ચે છે, બરાબર. આગળ પાછળ પ્રોટેક્શન છે કર્મયોગ જ્ઞાન યોગનું. એટલે ખરેખર જે સદભાગી જીવ હોય, જેના પુણ્ય કર્મનો ઉદય થયો હોય અને સંતો મહંતોના આશીર્વાદ હોય, એ જ લોકો ભક્તિ યોગના અધ્યાય સુધી પહોંચી શકતા હોય છે. બાકી લોકો પેલો બીજો અધ્યાય બરાબર કર્મયોગ ભણી અને નીકળી જતા હોય છે, અને એમ થતું હોય છે કે ભગવદ ગીતામાં ખાલી કર્મયોગ જ આપેલો છે. એટલે હું તમને બધાને 2 હાથ જોડીને વિનંતી કરું છું કે એક વખત 18 અધ્યાય તમે પૂરા કરજો. ભગવદ ગીતાની અંદર મુખ્ય 5 વિષયો છે: ભગવાન, જીવ, પ્રકૃતિ, કાલ અને કર્મ. 5 વિષયો. 18 દિવસમાં આપણે આ ભણશું કે ભગવાન કોણ છે, જીવ એટલે કોણ, હું કોણ છું, પ્રકૃતિ આજુબાજુમાં નેચર છે એની સાથેનો મારો સંબંધ શું છે, પ્રકૃતિ એટલે શું, કોના દ્વારા રન થાય છે એ, બરાબર, મારો સંબંધ શું છે, એના દ્વારા અપાયેલા સુખ અને દુઃખમાં મારો શું સંબંધ છે. કર્મ, કર્મ કઈ રીતના કરવાનું, કર્મના પ્રકાર શું કામ મારે પાપ કર્મનું ફળ ભોગવવું પડે છે, પુણ્ય કર્મનું ફળ મને મળે છે, ઉપરના લોકો કયા, નીચેના લોકો કયા, કયું કર્મ કરવાથી ક્યાં મારી ગતિ થશે, ઉપરના લોક, નીચેના લોક, સ્વર્ગ, નર્ક, આ બધી ચર્ચાઓ શાસ્ત્રના સંદર્ભ સાથે આપણે કરીશું. અને કાલ, કાલ એટલે મૃત્યુ, કાલ એટલે સમય, બરાબર. સમયની શાશ્વતતાની ચર્ચા પણ આપણે 4થા અધ્યાયમાં, અને સમય, કાલ એટલે મૃત્યુ, જેની ચર્ચા આપણે 11મા અધ્યાયમાં કરવાના છીએ. તો આ મુખ્ય 5 વિષયો છે. પહેલો અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, અથવા કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર અર્જુનનું સૈન્ય નિરીક્ષણ. કારણ કે ખાલી પહેલા અધ્યાયમાં અર્જુનનો વિષાદ નથી, વિષાદ સિવાય ઘણું બધું છે. હવે બહુ સિમ્પલી કેવું હોય કે ભાઈ પહેલા અધ્યાય એટલે શું, તો કે પહેલો અધ્યાય એટલે 3 વ્યક્તિની મનસ્થિતિ. કોની? તો કે ભાઈ ધૃતરાષ્ટ્ર, દુર્યોધન અને અર્જુન. આ 3 વ્યક્તિના મનમાં શું ચાલે એ પહેલો અધ્યાય. બીજી રીતના કેવું હોય પહેલા અધ્યાયમાં, તો કે સૈન્ય નિરીક્ષણ, બરાબર, શંખનાદ અને અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો. કેટલા કારણ આપે છે પહેલા અધ્યાયમાં અર્જુન યુદ્ધ ના કરવા માટે? બોલો, કેટલા કારણ આપે છે અર્જુન? શું કહે છે? 4. 4. આમાં કયા 4 કયા? અને 5મો બીજા અધ્યાયમાં. હા બોલો, 4 કયા કયા? કરુણા, પાપનો ભય, આનંદ નથી, ને કૌટુંબિક પરંપરાનો નાશ. Very ને good. 5મામાં અનિર્ણયતા. હા, બીજો બીજો અધ્યાયમાં. અધ્યાય. હા. હરે તો કૃષ્ણ પ્રભુજી. આ ઇસેન્સ છે. કોઈ તમને એમ કે ભાઈ પહેલા અધ્યાયમાં શું આવે, તો કે ભાઈ 3 વ્યક્તિની મનસ્થિતિ, અર્જુનના યુદ્ધ ના કરવાના કારણો. પહેલો અધ્યાય પૂરો, આના સિવાય પહેલા અધ્યાયની અંદર નથી. છતાં આપણે ડિટેલમાં તો આપણે જઈશું જ્યારે તમે લેવલ 2 માં આવશો ને, ત્યારે 700 શ્લોક, ઈચ એન્ડ એવરી શ્લોક આપણે ડિટેલમાં લઈશું. તો પહેલા અધ્યાયને 5 અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યો છે.
જેમાં તમે જોઈ શકો કે એક જ દ્રશ્ય છે પણ એમાં અલગ અલગ પ્રતિક્રિયાઓ છે 3 વ્યક્તિની. અહીંયા ઉપર કોર્નરમાં જુઓ ધૃતરાષ્ટ્ર છે, વચ્ચે અર્જુન છે અને નીચે દુર્યોધન છે. એક જ પરિસ્થિતિ છે પણ 3 વ્યક્તિની મનસ્થિતિ જુદી જુદી છે. ધૃતરાષ્ટ્ર છે એ ભયમાં છે, અર્જુન છે એ વિષાદમાં છે, દુઃખમાં છે, અને દુર્યોધન છે ક્રોધમાં છે, ગુસ્સામાં છે, ભયમાં છે. એક જ સિચ્યુએશનમાં 3. તો હવે પેલા વ્યક્તિની મનસ્થિતિ એટલે કે ધૃતરાષ્ટ્ર તરફ આપણે આગળ વધીએ તો ધૃતરાષ્ટ્ર પહેલો શ્લોક બોલી રહ્યા છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામ કા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. હે સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં એટલે કે ધર્મક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયેલા સમવેતાયુયુત્સવ, બરાબર, ભેગા બધા થયા છે. મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? હવે એકચ્યુઅલી ધૃતરાષ્ટ્ર છે ને એ રાજા હતા, કાર્યકારી રાજા હતા, બરાબર. કાર્યકારી રાજા હોય તો એનું આ સ્ટેટમેન્ટ છે કેવું છે? પાર્શિયાલિટી દર્શાવતું સ્ટેટમેન્ટ છે કે ભાઈ મારા પુત્રો અને પાંડુના પુત્ર. તમને ખબર છે પાંડુ રાજાનું મૃત્યુ થયું અને માતા કુંતી એમના 5 પુત્રોને લઈ અને ધૃતરાષ્ટ્રના શરણમાં આવ્યા. સ્વાભાવિક છે, ભાઈનું મૃત્યુ થયું હોય, બરાબર, તો મોટો ભાઈ એને સાચવતો હોય તો પિતાની જેમ એને સાચવવા જોઈએ અને એમાં ભેદભાવ કરવો ના જોઈએ. પણ સત્તાની ભૂખ, નામ શું છે? ધૃત રાષ્ટ્ર. ધૃત એટલે કસીને પકડી લેવું, કસીને. રાષ્ટ્ર એટલે કોને? બરાબર, જેમાં બરાબર હસ્તિનાપુર કસીને પકડેલું છે, પોતે અંધ છે, બરાબર. વૈદિક શાસ્ત્રો મુજબ અંધ છે, રાજા બની ના શકે, બરાબર. તો પણ એને રાજા બનવું હતું. નાનપણથી જ રાષ્ટ્રનો મોહ, બરાબર, એટલો બધો છે કે આગળ જતા એ પોતાના પુત્રો અધર્મના માર્ગે જઈ રહ્યા છે એ પણ એ જોઈ શકતા નથી અને પાર્શિયાલિટી કરે છે. મારા પુત્ર અને પાંડુના પુત્રે શું કર્યું? એકચ્યુઅલી અહીંયા કુરુક્ષેત્રની જે યુદ્ધભૂમિ છે એને ધર્મ ક્ષેત્ર તરીકે સંબોધન કર્યું. વાય? શું કામ ધર્મ ક્ષેત્ર? તો કે ભાઈ કુરુના સૌથી મહાન રાજા હતા ને, એને એ ત્યાં તપશ્ચર્યા કરી હતી, બરાબર, અને ભગવાનને પ્રસન્ન કર્યા હતા અને ભગવાને એમને વરદાન આપ્યું હતું કે આ જગ્યા ઉપર કોઈ ધર્મનું કાર્ય કરશે, ધર્મ માટે યજ્ઞ કરશે, ધર્મ માટે તપ કરશે, જપ કરશે, યુદ્ધ કરશે, તો એને સ્વર્ગ મળશે, બરાબર, અને એનો સદા વિજય થશે. ધર્મની સાઈડમાં હશે એનો વિજય થશે, બરાબર, અને આ ક્ષેત્ર ઉપરથી, બરાબર, જે કોઈનું ઇનકેસ કોઈનું મૃત્યુ પણ થશે તો એને સ્વર્ગ પ્રાપ્ત થશે, બરાબર. તો એટલા માટે ધર્મ ક્ષેત્ર સંબોધન કર્યું છે. હવે એકચ્યુઅલી ધૃતરાષ્ટ્રે શું કરવું જોઈએ? દૂધ હોય તો દૂધમાં ખાંડ નાખીને એની મીઠાઈ બનાવવી જોઈએ. એની જગ્યાએ શું કર્યું ધૃતરાષ્ટ્રે? લીંબુ નીચોવીને દૂધને ફાડી નાખ્યું છે. મતલબ કૌરવો અને પાંડવોને પહેલાથી જ, બરાબર, એવી રીતના ધૃતરાષ્ટ્રની નજરમાં એવું નહોતું. ધૃતરાષ્ટ્રને ખબર નહોતી. તમે લોકોએ તો મહાભારત જોયું છે ને, વાણાવ્રતનો અગ્નિકાંડ, બરાબર, ભીમને પથ્થર બાંધી, ઝેર પીવડાવીને પથ્થર બાંધીને સમુદ્રના તળિયે ફેંકી દેવાની કોશિશ દુર્યોધનની. તો શું લાગે કે આ ધૃતરાષ્ટ્રને ખબર નહોતી? ખબર હતી, પણ છતાં પણ એની ગાઈડન્સની નીચે જ આ બધું થતું હતું. તો ધૃતરાષ્ટ્રની જે મનસ્થિતિ છે, હવે એ યુદ્ધ ભૂમિ જયારે જોવે છે ને ત્યારે હવે એને ટેન્શન આવે છે. શું કામ ટેન્શન આવે છે? તો કે એક તો શંકા એને છે. શું શંકા છે? તો કે આ યુદ્ધ ભૂમિ છે, ધર્મ ક્ષેત્ર છે, અને ધર્મ ક્ષેત્ર ઉપર તો એની જીત થશે જે ધર્મની સાઈડમાં હોય. એને ખબર જ હતી કે મારા બાળકો ધર્મની સાઈડમાં નથી, બરાબર, એટલે એને શંકા છે કે જીતશું કે નહીં. બીજું એને ભય છે. ભય ક્યારે લાગે? ખોટું કામ કરીએ ત્યારે ભય હંમેશા લાગે. જયારે ભેદભાવ કરો ત્યારે ભય હંમેશા લાગે. આસક્તિ હોય ત્યારે ભય લાગે. તો ધૃતરાષ્ટ્રના પુત્રો પ્રત્યે આસક્તિ હતી. જો પુત્રો પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. સ્નેહ અને આસક્તિમાં ફેર છે. આસક્તિમાં એવું છે કે ખોટું કામ કરતો હોય તો પણ એને છાવરે કે કઈ વાંધો નહીં, બરાબર બરાબર બરાબર. જયારે સ્નેહ કોને કહેવાય? પ્રેમ કોને કહેવાય? બાળક ખોટા રસ્તે જતું હોય તો એનો કાન ખેંચીને સીધા રસ્તે લાવવો, જરૂર પડે તો સજા આપવી, ને કહેવાય સ્નેહ. પણ અહીંયા આસક્તિ છે. આસક્તિ હોવાના કારણે એને અત્યારે ભય લાગી રહ્યો છે અને એ પોતે પક્ષપાતી વલણ ધરાવનાર થઈ ગયા છે, કારણ કે પોતાની બુદ્ધિ મટીરિયલિસ્ટિક થઈ ગઈ છે, ભૌતિક. હું અને મારું સિવાય એનો બીજો કોઈ વિચાર આવતો નથી. એટલે આ તફાવત છે આસક્તિ અને સ્નેહ. ઓકે, તમે પણ તમે ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. તમને શું લાગે કે અસંતોષ અને અધર્મ વચ્ચે શું સંબંધ છે? તમને એવું લાગે છે કે મહાભારતનું જે યુદ્ધ થયું આની પાછળ ક્યાંક અસંતોષ કઈ જવાબદાર છે? તમે ટાઈપ કરો, શું લાગે છે અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ? ચેટ બોક્સમાં ટાઈપ કરો. ચાલો હું વાંચીશ છેલ્લે. ઓકે, તો
યોગ્ય રીતે જો યુધિષ્ઠિરને સિંહાસન આપી દીધું હોત તો રિઝલ્ટ શું આવ્યું હોત? ખરેખર તો યુધિષ્ઠિર મહારાજ છે એ યોગ્ય રાજા હતા, કાયદાની રૂએ એ જ રાજા બનવા જોઈએ, પણ આપ્યું નહીં. આપી દીધું હોત તો રિઝલ્ટ શું આવ્યું હોત? લખો ચેટ બોક્સમાં. ઓકે, હું આગળ ત્રીજા શ્લોકમાં આગળ વધું છું. તમને એમ થાય બીજો શ્લોક તો કપાઈ ગયો, પણ મેં તમને પહેલા કહ્યું કે આપણે ઓવરવ્યુ જોઈશું અને આખા અધ્યાયની અંદર શું આવશે એ તમને સમજ પડી જશે. બરાબર. તો ત્રીજા શ્લોકની અંદર હવે દુર્યોધન બોલી રહ્યા છે, પશ્યતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. એકચ્યુઅલી જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર આવ્યા, બરાબર, તો દુર્યોધનને એવું હતું કે સામે કોઈ નહીં હોય, કારણ કે સત્તા પાર્ટીમાં એ લોકો હતા ને, દુર્યોધન ધૃતરાષ્ટ્ર સામે જે હતા પાંડવો, એની પાસે સત્તા નહોતી, તો એને એવું હતું કે આ લોકોને કોઈ સપોર્ટ નહીં કરે, સપોર્ટ તો બધા અમને જ કરશે. પણ જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર આવીને જોયું તો સામે 7 અક્ષોહિણી સેના એને જોઈ, અને ધુરંધર મહારથીઓ જ્યારે દુર્યોધને જોયા ને, તો દુર્યોધનને પોતાને ડર લાગવા માંડ્યો કે આની પાસે આટલી બધી સેના આવી ક્યાંથી? ત્યારે એ દુર્યોધન એમના ગુરુ પાસે જાય છે. કોને? એને ગુરુ કોણ? ગુરુ દ્રોણ. ગુરુ દ્રોણ પાસે જઈને કહે છે, હે મારા ગુરુ, જુઓ પાંડુના પુત્રોની મોટી સેના. અચ્છા, એનો સેનાપતિ કોણ છે? તમારો બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદનો પુત્ર. એનો સેનાપતિ બની અને કુશળતા પૂર્વક એનો દોરી સંચાર કરે છે. હવે અહીંયા દ્રુપદ પુત્ર એવો શબ્દ વાપર્યો છે, એની જગ્યાએ શબ્દ વાપરી શકે. કોણ હતા સેનાપતિ? નામ શું હતું? બોલો. પાંડવોના સેનાપતિ ધૃષ્ટદ્યુમ્ન. તો એ ધૃષ્ટદ્યુમ્ન બોલી શકતો હતો ને, પણ એને દ્રુપદ પુત્ર એને બોલ્યું. શું કામ ભાઈ? તો કે એને ખબર હતી એ એકચ્યુઅલી ગુરુ દ્રોણ, એકચ્યુઅલી આ પાકો રાજકારણી છે દુર્યોધન છે, એટલે ટોન્ટ મારે, મેણું મારે છે ને ગુરુને. અસુરો કોને કહેવાય? જો આવી જગ્યાએ મેણું ના મારવાનું હોય ને, બરાબર, આશીર્વાદ લેવાના હોય, પણ એ મેણું મારે છે. શું કે છે? દ્રુપદ પુત્રેણ. દ્રુપદનો પુત્ર યાદ આવે છે? હે ગુરુ દ્રોણ, તમને યાદ આવે છે કોણ છે? બરાબર. તો કોણ હતો આ ધૃષ્ટદ્યુમ્ન? કોણ હતા દ્રુપદ? તો દ્રોણ અને દ્રુપદ રાજા એ બંને ગુરુકુળમાં સારા મિત્ર હતા. એક સમય એવું થયું કે દ્રુપદે વચન આપ્યું હતું ગુરુ દ્રોણને. શું? તો કે ભાઈ મિત્ર, ક્યારે પણ જરૂર પડે તો હું બેઠો છું, ચિંતા નહીં કરતો. બંનેનું એજ્યુકેશન પૂરું થયું. આ બાજુ ગુરુ દ્રોણ છે એ વેદો ઉપનિષદોનું જ્ઞાન આપવા, કારણ કે એ તો બ્રાહ્મણ હતા, એટલે એને કોઈ ધન પ્રત્યે કોઈ આસક્તિ નહોતી. બરાબર. એ તો સમાજને કઈ રીતના ભગવત ભક્તિ તરફ લઈ જવા, શાસ્ત્રોનું જ્ઞાન આપવું એમાં લાગેલા હતા. અને દ્રુપદ હતા એ તો રાજકુમાર હતા, આગળ જતા રાજા બની ગયા. બરાબર. હવે એક દિવસ એવું થયું કે એમના પુત્ર, ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામા, એમને પીવા માટે દૂધ પણ નહોતું. તો કોઈ એને લોટ, પાણી વાળો જે લોટ હોય એ મિક્સ કરીને, ઘણી જગ્યાએ ચૂના વાળો લોટ એવું પણ સાંભળવામાં આવે છે, તો એવું એને પીવડાવવામાં આવે છે. અને અશ્વત્થામા જયારે આ જોવે છે તો ખૂબ દુઃખી થાય છે કે મારા એકના એક પુત્ર માટે હું દૂધની વ્યવસ્થા નથી કરી શકતો, એક ગાયની વ્યવસ્થા નથી કરી શકતો. ત્યારે એને યાદ આવે છે કે મારો મિત્ર કોણ? દ્રુપદ. ત્યારે દ્રુપદ પાસે જાય છે. દ્રુપદે કીધું હતું ને કે હું મારું અડધું રાજ્ય પણ આપી દઈશ મિત્ર, તારે જરૂર પડે તો. તો ગુરુ દ્રોણ જાય છે દ્રુપદ પાસે, દ્રુપદને કહે છે કે મિત્ર, તને તારું વચન યાદ છે? તો પેલા તો ખૂબ એનું અપમાન કરવામાં આવે છે ત્યાં, જે દ્વારપાલ દ્વારા ગુરુ દ્રોણનું. અને અંદર જાય છે જયારે વાત કરે છે ત્યારે દ્રુપદ કહે છે, કઈ પ્રતિજ્ઞા, કઈ મિત્રતા? આપણી વચ્ચે કોઈ મિત્રતા ના હોય. તારું સ્ટેટસ જો ને મારું સ્ટેટસ જો, હું રાજકુમાર છું, તું નિર્ધન બ્રાહ્મણ છો. અને ગુરુ દ્રોણને ખબર પડે છે કે મિત્રના સર ઉપર ઘમંડ અત્યારે છવાઈ ગયેલો છે, અને ખૂબ અપમાન કરે છે ગુરુ દ્રોણનું. ત્યારે ગુરુ દ્રોણ પ્રતિજ્ઞા લે છે કે યસ, એક દિવસ તો આનો ઘમંડ હું જરૂરથી ઉતારીશ. ગુરુ દ્રોણ જાય છે ભીષ્મદેવ પાસે, કૌરવો અને પાંડવોને માગે છે કે હું આમને ટ્રેનિંગ આપીશ. બરાબર. પણ પર્પસ શું હતો? તો કે ટ્રેનિંગ આપીને છેલ્લે ગુરુ દક્ષિણામાં માગીશ કે દ્રુપદને લઈને આવો. તો જ્યારે ટ્રેનિંગ બધાની પૂરી થઈ કૌરવ પાંડવોની, ત્યારે કીધું કે દ્રુપદને લઈને આવો, મારી સમક્ષ હાજર કરો. તો કૌરવો ગયા, કૌરવોએ માર ખાધો, દ્રુપદે એને બંદી બનાવી લીધા. બરાબર. પછી પાંડવો ગયા, અર્જુન ગયા, અને અર્જુન ગયા, બધા કૌરવોને છોડાવ્યા અને દ્રુપદને બંદી બનાવીને લાવ્યા. દ્રુપદને બંદી બનાવીને લાવ્યા ગુરુ દ્રોણ પાસે, ગુરુ દ્રોણે માફ કરી દીધા. બરાબર. હવે વિચાર કરો, કોઈ ક્ષત્રિયને બંદી બનાવીને લાવે ને પછી એને માફ કરી દે, એના કરતા તેનું ગળું કપાઈ જાય, બરાબર, એમાં એ વધારે રાજી હોય. આવું અપમાન સહન ના થયું દ્રુપદ દ્વારા, અને દ્રુપદે પ્રતિજ્ઞા લીધી કે હવે તારો વધ તો હું જ કરીશ. પણ ત્યારે એની પાસે કોઈ પુત્ર નહોતા. કોની પાસે? દ્રુપદ પાસે. ત્યારે દ્રુપદ છે એ બ્રાહ્મણોની સાધનાના બળે યજ્ઞમાંથી એક પુત્રી અને એક પુત્ર પ્રગટ કરે છે. પુત્રીનું નામ માતા દ્રૌપદી યજ્ઞસેની, અને પુત્રનું નામ ધૃષ્ટદ્યુમ્ન. અચ્છા, ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શેના માટે થયો? ગુરુ દ્રોણનો વધ કરવા માટે.
બરાબર ને? જન્મ નો ગોલ શું? મોટો થઈને દુષ્ટધુમ્ન બરાબર આને મારી નાખશે ગુરુદ્રોણને. અચ્છા, તો એની ટ્રેનિંગ કોને આપી? દુષ્ટધુમ્નને ટોટલ ટ્રેનિંગ આપનાર કોણ? હાથમાં ધનુષ બાણ, બરાબર ને? ધનુષ બાણ, બરાબર ને? દ્રોણાચાર્ય. દુષ્ટધુમ્નને શીખડાવ્યું કોને? દ્રોણાચાર્ય. હાથમાં ધનુષ કેમ પકડવું કોને શીખડાવ્યું? એના જ ગુરુએ. ખબર હતી કે આ ભાઈ મોટો થઈ અને મારો જ વધ કરવાનો છે, એના જ ગુરુકુળમાં રહ્યો. 5 વર્ષનું છોકરું થાય એ સમય ગુરુકુળમાં મોકલી દેતા, 25 વર્ષ સુધી ત્યાં રહેતા. તો ઓલમોસ્ટ 18-20 વર્ષ એ ત્યાં રહ્યા ગુરુકુળમાં. બરાબર. છતાં તમે જો બ્રાહ્મણનું હૃદય કેટલું વિશાળ હોય. ખબર છે કે આ મોટો થઈને મારો વધ કરશે, છતાં પણ એને બધી જ ટ્રેનિંગ આપી, અને એવી ટ્રેનિંગ આપી કે આજે એ સામે સેનાપતિ બનીને ઉભો છે. આટલા માટે અહીંયા દુર્યોધન જે એ મેણું મારે છે, જો બુદ્ધિશાળી શિષ્ય છે તમારો, તમે બુદ્ધિશાળી નથી. તમે બુદ્ધિશાળી હોત તો તમારી ગુરુકુળમાં હતો ત્યારે તમે એનો વધ કરી નાખ્યો હોત. તમે બુદ્ધિશાળી નથી, તમારો શિષ્ય બુદ્ધિશાળી છે, આવું કહીને મેણું મારે છે. 3જા શ્લોકની અંદર બરાબર દુર્યોધન ગુરુ દ્રોણને, અને એનું આ જે રાજકીય વર્તન છે એના જ આ બધા શ્લોક છે. આગળના જે શ્લોક તમે જોશો ને, 3જા શ્લોકમાં મેણું મારે છે, 4થો શ્લોક તમે જોશો 4 થી લઈને 6 શ્લોક, તેમાં મહાન નાયકોનો ઉલ્લેખ કરે છે. બરાબર, જે અલગ અલગ એમાં ભીમ અને અર્જુનનું સૌથી પહેલા નામ લે છે. જો આમ તો ઘણા બધા યોદ્ધા હતા, યુધિષ્ઠિર મહારાજ હતા, નકુલ સહદેવ હતા, પણ અને અર્જુન બરાબર મહાબલી, બરાબર ધનુર્ધારી, પણ સૌથી પહેલું જો એને નામ કોઈનું લીધું હોય ને તો ભીમનું. કારણ કે ખબર હતી કે અમારા બધાનો જો વધ કોઈના હાથે થાય ને તો એ ભીમ દ્વારા થશે. ભગવદ્ ગીતાના એક શ્લોકની અંદર જે નામનો જે સિક્વન્સ છે ને એની પાછળ એક કારણ છે. તમે લેવલ 2 માં આવજો અને આપણે એક શ્લોક ઉપર ત્યારે ચર્ચા કરવાના છે. શું કામ ભીમ પેલા નામ લીધું, શું કામ અર્જુન પેલા નામ લીધું. 7મા શ્લોકમાં તમે જોશો તો શબ્દ છે દ્વિજો ઉત્તમ, બરાબર બ્રાહ્મણ શ્રેષ્ઠ, બરાબર સંબોધન કરે છે. જો આને તમે જે પોલિટિકલ બરાબર જે નીતિ કેવી છે તમે સમજી શકો છો. બરાબર, પેલા અપમાન કરી દીધું, ઘોર અપમાન કર્યું, અને હવે દ્વિજોત્તમ, હવે બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે. કારણ કે હવે ગુરુદ્રોણ કદાચ એમ કહી દે કે ભાઈ તો આ અપમાન સહન નહીં થાય, ભાઈ તમારે લડવું હોય તો લડી લો, હું તો જાઉં છું. તો ખબર હતી કે આ ગુરુદ્રોણ એ જ છે જેને અર્જુનને યુધિષ્ઠિરને બધાને જ્ઞાન આપનારા આ છે. મહાબલી મહારથી છે ગુરુદ્રોણ. એ જતા રહીએ તો ખોટ પડે જરૂરથી. એટલે હવે ફરીથી પાછું વાળવું છે. એટલે દ્વિજો ઉત્તમ 8મા શ્લોકની અંદર જ્યારે મહાનાયકોનું નામ લે છે, ત્યારે એ નામ લે છે તો એમને ભીષ્મ પેલા ગુરુદ્રોણનું નામ લીધું. બરાબર, કારણ કે એને શિષ્ટાચાર ખબર હતો, પેલું નામ બ્રાહ્મણનું લેવાય, બીજું ક્ષત્રિયનું લેવાય. અને બીજું એ પણ ખબર હતી કે ભીષ્મનું નામ પછી લો તો ભીષ્મને બરાબર કોઈ અપમાન બરાબર ફીલ થાય તો પણ એ છોડીને જવાના નથી. શું કામ? કારણ કે ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી છે કે હું મારા મૃત્યુ પર્યંત હસ્તિનાપુરની ગાદીનું રક્ષણ કરીશ. તો હવે તો ગુરુદ્રોણને સાચવી લેવાના છે, એટલે ગુરુદ્રોણનું પેલું નામ લીધું છે. એના પછી આગળ તમે જોશો 8મા શ્લોકમાં જ તો ત્યાં કૃપાચાર્ય અશ્વત્થામાનું નામ છે. કૃપાચાર્ય કોણ છે? બરાબર દ્રોણાચાર્યના શાળા. અશ્વત્થામા કોણ છે? દ્રોણાચાર્યના પુત્ર. એટલે દુર્યોધન એમ કહે છે કે ભાઈ તમારા શાળા અમારી સાઈડમાં છે, તમારો પુત્ર અમારી સાઈડમાં છે, તો હવે તમે છે ને પેલા જે ભૂલ કરી છે ભૂલ હવે નહીં કરતા. કઈ ભૂલ પેલા કરી છે? ભાઈ તમે દુષ્ટધુમ્નને ટ્રેનિંગ આપી, બરાબર વાંધો નથી, પણ હવે તમે અર્જુન પ્રત્યે તમારો પ્રેમ છે જગ જાહેર છે, અને હવે એને થોડું સાઈડમાં મૂકજો અને હવે તમે લડજો. કારણ કે તમારો પુત્ર પણ આપણી સાઈડમાં છે, તમારા રિલેટિવ તમારા શાળા આપણી સાઈડમાં છે. ત્યારે આગળ 8મા શ્લોકની અંદર એક જ કૌરવનું નામ લે છે, વિકર્ણનું. કોણ? દુર્યોધન. એ સૌથી નાનો ભાઈ વિકર્ણનું નામ લે છે. કારણ કે આ વિકર્ણ એક જ એવો હતો કે જયારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું ત્યારે આ વિકર્ણ ઉભો થયો હતો અને કીધું તું ભાઈ આપણી માં કહેવાય, મોટા ભાઈની પત્ની માં સમાન કહેવાય, માનું વસ્ત્રહરણ ના કરાય. બરાબર, તો આને એક વિરોધ કર્યો હતો એટલે એને પણ કવર કરી લીધો વિકર્ણનું નામ લઈને, ભાઈ તારે ઓલી બાજુ જવું છે કે આ બાજુ રહેવું છે. બરાબર, અને આગળ બીજા એવા ઘણા બધા વીરો મારા ખાતર પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. 9મા શ્લોકમાં તખ્ત જીવિતા શબ્દ છે. એ તખ્ત જીવિતા એટલે અપશુકન, દુર્યોધનના મુખમાંથી નીકળેલું અપશુકન છે, તખ્ત જીવિતા છે. કે ઘણા બધા છે એ પોતાનો જીવ આપવા માટે તૈયાર છે. એને એવું કેવું જોઈતું હતું કે મને જીતાડવા માટે તૈયાર છે, પણ એ કહે છે જીવ આપવા માટે તૈયાર છે. અને 10મા શ્લોકની અંદર ભીમ અને ગુરુ દ્રોણાચાર્ય, બરાબર ભીમ અને ભીષ્મ અને ભીમ, બરાબર એ બેની કમ્પેરિઝન કરેલી છે. તો આવી રીતે જે દુર્યોધન, પેલા આપણે ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ જોઈ, બીજું આપણે દુર્યોધનની મનસ્થિતિ જોઈ. તો આપણે એમ થાય કે શું આટલો મોટો નરહર
નરસંહાર થયો તો આ યોગ્ય છે? શાસ્ત્રમાં કઈ લખ્યું છે કે આ બધાને મારી નાખવા જોઈએ? તો શાસ્ત્રની અંદર 6 પ્રકારના જે આતતાઈઓ, જે કોઈકને ઝેર આપે, આગ લગાડે ઘરને, ઘાતક હથિયારોથી હુમલો કરે આપણા ઉપર, કોઈ ચોર હોય, અડધી રાત્રે આપણા ઘરમાં ઘૂસી ગયો હોય, ચોર હોય, જેનાથી આપણે જીવનું જોખમ હોય, આપણી જમીન ઉપર કોઈ કબજો કરી લે અને જો પત્નીનું અપહરણ કરે, એનું ઘોર અપમાન કરે, તો આ 6 પ્રકારના આતતાઈઓનો વધ કરવાનું વર્ણન શાસ્ત્રમાં છે. હું એવું નથી કહેતો કે આપણે કાયદો હાથમાં લેવો જોઈએ, પણ ઇમરજન્સી કન્ડિશનમાં આપણે પણ આ જ કરીએ છીએ કે નહીં? અડધી રાત્રે કોઈ વ્યક્તિ, કોઈ ચોર આપણા ઘરમાં ઘૂસી ગયો હોય અને તમને ખબર પડે કે તમારા પુત્રને, તમારા પત્નીને જીવનું જોખમ છે એના દ્વારા. હરે કૃષ્ણ ભાવિન પ્રભુ, એક નીરવ સાગર પ્રભુનો વિડીયો ઓફ કરજો પ્લીઝ. ભાવિન પ્રભુ, આર યુ ધેર? નીરવ પ્રભુ, તમારો વિડીયો ઓફ કરો પ્લીઝ. તો આપણે વાત કરતા હતા 6 પ્રકારના આતતાઈઓ. તો ઇમરજન્સી કન્ડિશનમાં આપણે આ કરીએ છીએ, બરાબર? ઇમરજન્સીમાં વિચાર કરો કે તમારા બાળક પત્નીનું જીવનું જોખમ હોય તો આપણે શું કરીએ? અડધી રાત્રે કોઈને ફોન કરીએ, પોલીસને ફોન કરીએ, કે પછી હાથમાં કઈ હોય પેલા તો રક્ષણ કરવાની કોશિશ કરીએ? સેમ વસ્તુ શાસ્ત્રમાં લખી છે. એટલા માટે આ બધા આતતાઈઓનો વધ થવો જરૂરી હતો, જે વધ થયો. ઓકે, હવે આગળનું જે સેક્શન આવે છે શંખનાદનું છે, બરાબર? અલગ અલગ શંખો ફૂંકાયા, ખળભળાટ મચી ગયો, કંપન થયું અને ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદય વિદીર્ણ થયા. કારણ કે 15મા શ્લોકનું વર્ણન તમે જોશો, તેમાં ભગવાન અને પાંડવોના શંખના નામ આવે છે અને એ શંખને દિવ્ય શંખ તરીકે એનો ઉલ્લેખ થયો છે. અને એ શંખનો જે નાદ, એટલો જોરદાર શંખ ફૂંકાયો કે અડધાના તો ત્યાં હાર્ટ ફેલ થઈ ગયા હતા. ઓકે, તો આ રીતે પેલા અધ્યાયની અંદર પાંડવોનું જે યુદ્ધ જીતવાના જે 9 કારણો છે. પેલું કારણ હતું ધર્મક્ષેત્ર, બીજું દિવ્ય રથ, અગ્નિ દેવતા દ્વારા મળેલો દિવ્ય રથ, ત્રીજું કારણ હતું કપિધ્વજ, હનુમાનજી મહારાજ સાક્ષાત ત્યાં બિરાજમાન હતા. તમને ખ્યાલ છે ને, અર્જુનજીના રથ ઉપર બિરાજમાન હતા હનુમાનજી મહારાજ, જે 20મા શ્લોકમાં વર્ણન છે, બરાબર? આગળ શંખનાદ, જે 15મા શ્લોકમાં આવ્યું, ભગવાનના શંખ દિવ્ય હતા. ગાંડીવ, ધનુષ્ય હતું અને એમની સાથે એક પશુપતાસ્ત્ર નામનું અસ્ત્ર હતું, જે ભગવાન મહાદેવ દ્વારા અર્જુનજીને આપવામાં આવેલું હતું. અને ત્યક્તજીવિતા, હમણાં જે વાત કરી 9મા શ્લોકમાં, બરાબર? અને એ દિવસ હતો મોક્ષદા એકાદશી, આજનો દિવસ પણ છે એકાદશીનો. ખૂબ પરમ પવિત્ર દિવસના આજે દિવસે આજે આપણા જ્ઞાન યજ્ઞની શરૂઆત કરી છે. આજે પણ એકાદશી છે. અને ભાગ્ય લક્ષ્મી અને છેલ્લે ઋષિકેશ, કારણ કે જ્યાં કૃષ્ણ હોય, બરાબર, જ્યાં નારાયણ હોય ત્યાં હંમેશા લક્ષ્મીજી હોય. તો જે સાઈડમાં લક્ષ્મીજી હોય તો તમે વિચાર કરો કે એના ભાગ્યનું શું કહેવું. તો આ પાંડવોના 9 કારણ છે યુદ્ધ જીતવાના. ઓકે, તો જ્યારે અર્જુને એમ કીધું કે પ્રભુ રથને વચ્ચે લઈ લો અને મારે જોવું છે કે સામે કોણ છે, તો ભગવાને રથને મૂકી દીધો એમ, બરાબર? ત્યાં કર્ણ હતા એક સાઈડમાં. ખાસ તો એમને રથને મૂક્યો ભીષ્મ અને દ્રોણની સામે. અને જેવા ભીષ્મ અને દ્રોણને અર્જુને જોયા ને, તો એ એમના વિષાદમાં સરી ગયા અને કે યુદ્ધ નથી કરવું. અંગો કંપન થાય છે, મોઢું સુકાઈ જાય છે, ત્વચામાં બળતરા થાય છે, બધા લક્ષણો પ્રગટ થાય છે. ત્યારે અર્જુન એમ કહે છે પ્રભુ આની સામે હું યુદ્ધ નહીં કરું. અને કારણ આપે છે 28મા શ્લોકમાં કારણ આપે છે કરુણા, 31મા શ્લોકમાં કોઈ આનંદ નથી, 36મા શ્લોકમાં પાપ અને 39મા શ્લોકમાં કૌટુંબિક પરંપરા. આની વચ્ચેના શ્લોક છે ને, એ આના રિલેટેડ જ છે. તમારે લખવું હોય તો આ શ્લોક નંબર લખી લેજો, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. આ સમજાઈ જશે ને તો પેલો અધ્યાય તમારો ક્લિયર થઈ જાય. આટલું જ છે પેલા અધ્યાયની અંદર. 28મા શ્લોકની અંદર આપણે જોઈએ તો એમાં અર્જુન છે એ કહે છે કે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે, મારું મોં સુકાઈ રહ્યું છે. બરાબર? અર્જુન છે યુદ્ધ કરવાની ના પર. વિચાર કરો કે એક આંકડો છે 68 કરોડ લોકો એ સમય માર્યા જશે, બરાબર? તો આ તફાવત છે ભક્ત અને અભક્તનો. આવી દયા દુર્યોધનમાં નહોતી, આવી દયા દુશાસનમાં નહોતી, આવી દયા ધૃતરાષ્ટ્રમાં નહોતી. અર્જુનને ખાલી પોતાના પક્ષ માટે દયા હતી એવું નહોતું, સામેના પક્ષના સૈનિકો માટે પણ અર્જુન કરુણા બતાવી રહ્યા છે કે પ્રભુ આ બધા મરી જશે. વિચાર કરો કે આ મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજ ચક્રવર્તી સમ્રાટ બનવાના છે, અર્જુનજીનું એવું જ સ્થાન મળવાનું છે, રાજા સમાન, બરાબર? અને ત્યારે અર્જુન એમ કહે છે કે ના ના પ્રભુ નથી યુદ્ધ કરવું, આ બધાને મારીને આપણને કોઈ ફાયદો નથી, નથી જોઈતું આવું રાજ્ય, મને કદાચ સ્વર્ગનું રાજ્ય પણ મળી જાય તોય નથી જોઈતું. તમે વાંચજો પેલા અધ્યાયમાં આ બધું લખેલું છે, બરાબર? તો અત્યારે તો વિચાર કરો કે અત્યારે આપણી સ્થિતિની વાત કરીએ ને, 100 વારની જમીન માટે ભાઈ ભાઈના મર્ડર થઈ જાય એના દાખલા છે કે નહીં?
બરાબર. બે ખેતર બાજુમાં હોય, ખેતરનો શેઢો હોય વચ્ચેનો, બરાબર, 3-4 ફૂટની જગ્યા, એને એકાબીજા ખોતરતા હોય કે મારામાં થોડીક જમીન આવી જાય, ઓલો કે મારામાં જમીન આવી જાય, અને એમ કરતા કરતા એકાબીજાના મર્ડર થઈ જાય છે. તમે વિચાર કરો કે ચેતના કયા લેવલની હશે અર્જુનની. ચક્રવર્તી સમ્રાટ બનવાના છે અને અર્જુન એમ કહે છે કે નથી લડવું, દયા આવે છે. બીજું કારણ આપે છે કોઈ આનંદ નથી. બરાબર. આ યુદ્ધમાં બધા મારા સગા મરી જશે ને, તો અર્જુન કે હવે એ વિજય મળે તોય શું અને વિજય ના મળે તો શું ફરક પડશે પ્રભુ, કોને બતાવવા જઈશું? કારણ કે જો આપને કઈ આનંદ હોય તો આપણે આપણા રિલેટિવને બોલાવીએ ને. બર્થડે હોય, લગ્ન હોય, નવું મકાન લીધું હોય એનું ઓપનિંગ હોય, નવો બિઝનેસ ચાલુ કરતા ઓપનિંગ, આપણે આપણા રિલેટિવને બોલાવીને આપણે આનંદ આપણો બતાવીએ. એ બધા આવે, બરાબર, આપણને બધાને શુભેચ્છા પાઠવે, આપણે ખૂબ આનંદ આવે. પણ અર્જુન એમ કે છે કોઈ વટશે નહીં પ્રભુ, બરાબર. તો આમાં કોઈ આનંદ નથી. એટલે બીજું કારણ આપે છે કોઈ આનંદ નથી. ત્રીજું કારણ આપે છે પાપનો ભય. 36મા શ્લોકમાં અર્જુન એમ કે છે પ્રભુ આ બધાને મારી નાખશું, બરાબર, તો આપણા ઉપર પાપ કાબુ નહીં મેળવે, મતલબ આપણને પાપ નહીં લાગે, મને પાપ નહીં લાગે, મારે આ કર્મનું ફળ નહીં ભોગવવું પડે, બરાબર. કોણ વિચારે પાપ અને પુણ્યનું? કોણ વિચારે? જેને શાસ્ત્ર વાંચ્યા હોય, જે ભક્ત હોય, જેને કર્મના નિયમો ઉપર શ્રદ્ધા હોય, જેને ભગવાન ઉપર શ્રદ્ધા હોય ને એ પાપ અને પુણ્યનું વિચારે. બાકી અત્યારે તમે કીધું એમ 100 વાર જમીન માટે ખૂન થઈ જાય, બરાબર ને. અત્યારે કોઈ પાપ પુણ્યનો વિચાર કરતો નથી. બધા બિઝનેસ ની અંદર કઈ ને કઈ કાળા બજારી ચાલી રહી છે. કોઈ પાપ પુણ્યનો વિચાર કરતો નથી. અને અર્જુન કહે છે કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે. પ્રભુ આ બધા મૃત્યુ પામશે. અહીંયા વડીલો છે, કાકા છે, મામા છે, દાદા છે, તો ઘરે રહેલા નાના નાના બાળકો એને પરંપરા કોણ શીખડાવશે? ઘરે રહેલી માતાજીઓ, સ્ત્રીઓ, કારણ કે બાળકોને સ્ત્રીઓ જ ઘરે હતા, બાકી બધા યુદ્ધ ભૂમિ ઉપર હાજર હતા અને બધા જ મરી જવાના છે, અર્જુનને ખબર હતી. તો અર્જુન કહે છે નાના નાના બાળકોને સંસ્કાર કોણ આપશે? એને પિંડદાનની વિધિ, એને પિતૃઓની વિધિ, બરાબર, એને એજ્યુકેશન કોણ શીખડાવશે? કોણ માતાઓનું રક્ષણ કરશે? પુરુષ વગરનું ઘર હોય પ્રભુ, એમાં રહેલી સ્ત્રી નું રક્ષણ કોણ કરશે? બરાબર. નરાધમો છે એ ગીધની જેમ એની નજર હશે આ બધી સ્ત્રીઓ ઉપર, તો આગળ જતા વર્ણશંકર પ્રજા ઉત્પન્ન નહીં થાય. અર્જુન એની ચિંતા વ્યક્ત કરે છે. કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે પ્રભુ. અને આવતીકાલે બીજા અધ્યાયના 6થા શ્લોકમાં અર્જુન કહેશે કે પ્રભુ આ બધું મેં સમજાવ્યું પણ મને નથી સમજાતું કે મારે શું કરવું જોઈએ. અનિર્ણયતા, હું જીતાઈ જાઉં આના દ્વારા, મરી જાઉં, કે પછી આ બધાને મારી નાખું, કે પછી હું જીતી જાઉં, મને કઈ ખબર પડતી નથી. તમે મને ગાઈડ કરો. આવી રીતના અર્જુન છે કે 5 કારણો રજૂ કરે છે. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા, બરાબર. અને આપણા જીવનમાં આ 5 કારણો છે કે આપણે ભગવાનની નજીક નથી જતા. સેમ તમે લેવલ 2 માં આવશો ત્યારે આ 5 કારણો આપણા જીવનમાં કેવી રીતના છે એ સમજાવવામાં આવશે કે શું કામ આપણે આપણા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યને ભૂલી ગયા છીએ. એના કારણ પણ આ 5 જ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવોની કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.